श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदाम्यहं ददाति स्वपदान्तिकं वन्दे अहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांस्व श्रीरूपं साग्रजातं सहगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधाकृष्णपादान् सहगणललिता श्रीविशाखान्विता स्व हे कृष्ण करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छाकल्पतरुभ्यस्व कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः नमः ॐ विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामी नामिति नामिने नमस्ते सारस्वती देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे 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 कृष्ण। हरे कृष्ण माता जी, धन्यवाद माता जी। हरे कृष्ण सर्वे भक्तों ने। हरे कृष्ण। हरे कृष्ण। हरे तो कृष्ण। ચાલો આપણે શરૂ કરીએ। શ્રીમદ ભગવદ ગીતાનું 16મું અધ્યાય, જેનું નામ છે દૈવ્યાસ વિભાગ્યો, દૈવી તથા આસુરી સ્વભાવ, દૈવી તથા આસુરી પ્રકૃતિ। આમાં ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, એટલે કે અર્જુનના પ્રશ્ન દ્વારા અધ્યાય નથી શરૂ થતો, પરંતુ ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે ભરત પુત્ર, નિર્ભયતા, આત્મશુદ્ધિ, આત્મીય જ્ઞાનનું અનુસલીન એટલે કે એનું અનુકરણ, દાન, આત્મસંયમ, યજ્ઞપરાયણતા, વેદાધ્યાન, તપસ્વર્યા, સરળતા, અહિંસા, સત્યતા, ક્રોધવિહીનતા, ત્યાગ, શાંતિ, છિન્દ્રાન્વેષણમાં અરુચિ, જીવો માત્ર પર દયા, નિર્લોભીપણું, સૌમ્યતા, લજ્જા, સંકલ્પ, તેજ, ક્ષમા, ધૈર્ય, પવિત્રતા, ઈર્ષ્યા તથા સન્માનની અભિલાષાથી મુક્ત, આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિથી સંપન્ન દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે। હવે ભગવાન શ્રી કૃષ્ણમાં પહેલો, બીજો અને ત્રીજા શ્લોક, ત્રણ શ્લોકમાં લગભગ 26 ગુણ આપણે વર્ણવે છે, એટલા માટે અહીંયા લાસ્ટમાં મેં બ્રેકેટમાં 26 લખેલું છે। તમે આને કાઉન્ટ કરશો, આપણે 26 ગુણ મળી આવશે। હવે જેમ આપણે જોઈ ગયા કે આપણે કીધું હતું ને કે લગભગ 13 થી 18 અધ્યાય સુધી એકદમ આપણને પ્રેક્ટિકલ ક્લાસમાં લઈ જાય છે, એના જેવું છે આપણે। તો આ પણ છે ને, અધ્યાયમાં આપણે એક આપણું ચેકલિસ્ટ બનાવી શકીએ કે ભાઈ આમાંથી 26 ગુણમાંથી આપણામાં અત્યારે કેટલા ગુણ કેટલા માત્રામાં છે, કયા ગુણનો માત્રા બહુ ઓછો છે, કયા ગુણ છે જ નહીં જરાય, અથવા તો કયા ગુણનો મારે માત્રા વધારવાનો છે, અને આસ્તે આસ્તે જો ગુણ આપણે આમાં કેળવતા જઈએ તો આપણામાં આપણે ભગવાન શ્રી કૃષ્ણ જેમ કમ્પેરિઝન કરે છે, આપણી કોની સાથે કમ્પેરિઝન કરે છે, તો કે આ સર્વ દિવ્ય ગુણો છે કે જે દૈવી પ્રકૃતિમાં સંપન્ન દેવતુલ્ય એટલે કે જે દેવ લોકોમાં આ બધા ગુણ છે, એવા બધા ગુણ આપણા પુરુષોમાં જોવા મળે છે। એ રીતે આપણે જે દેવ કહી શકીએ કે ભાઈ દેવોમાં જેવા ગુણ હોય છે, એવા બધા ગુણ આપણે આપણામાં બી આપણે નિરૂપણ કરી શકીએ છીએ, જો આ રીતે આપણે લિસ્ટ મેન્ટેન કરીએ અને એ રીતે આપણે એને ફોલો કરીએ। હવે એકવાર આપણે શોર્ટમાં બધા ગુણો જોઈ લઈએ આપણે કેવી રીતે। સૌપ્રથમ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે નિર્ભયતા। હવે જેણે ભગવાનની શરણાગતિ લીધી હોય અથવા જે સતોગુણમાં જેમાં જીવતો હોય, જેને આત્મજ્ઞાન ને બધું હોય અને સમજતો હોય કે ભાઈ ભગવાન જ બધાના આપણે ધારણ કરતા છે, પોષણ કરતા છે, અને એમના પ્રમાણે બધું ચાલે છે, અને સમજે કે ભાઈ જે કંઈ કરે છે કોઈ લોકો ત્રિગુણી માયાના હેઠળ કરે છે, અને એ પ્રમાણે એને ક્ષમા યાચના ને બધું કરતા હોય, તો આ રીતે શું છે, એના મનમાં ટોટલી ઓટોમેટિકલી છે ને નિર્ભયતા આવી જાય। નિર્ભયતા એટલે કે શું, એને કોઈ જાતનો, કોઈ ચીજ વસ્તુનો, કોઈ માણસનો, કોઈ ઇવેન્ટનો, કોઈ સિચ્યુએશનનો, કોઈ સર્કમસ્ટાન્સીસનો એનાથી ડર જ ન લાગે એને। ઓકે, જે થાય છે બધું બરાબર થાય છે, બસ બધી ચીજને આવકારે, બધી ચીજને સ્વીકારી લે, એને કોઈ જાતનો ડર જ ન હોય। એને જો ડર હોય મનમાં, તો ખાલી એક જ જણનો ડર હોય કે ભગવાન શ્રી કૃષ્ણનો ડર હોય, અને એ ડરે શેનો ડર હોય, તો કે ભાઈ જાણતા અજાણતા મારાથી કોઈ ખોટું કામ ન થઈ જાય, અને જો થઈ જાય તો બી હું એની ક્ષમા યાચના માગી લઉં। આ રીતે એના સિવાય બીજો કોઈ એને ડર ન હોય। આ ભૌતિક દુનિયાના રિલેટેડમાં શું છે, બધો ભય એના મનમાંથી વયા જાય। કારણ કે આજે શું છે, આપણને માણસને બધાને ભય હંમેશા ભૌતિક દુનિયાના રિલેટેડ વસ્તુઓ, માણસોને એના થકી જ ભય હોય છે। આપણે અરે ઓલો આમ બોલી લેશે તો શું થશે,
આપણે કે ને કે સબસે બડા રોગ ક્યાં કહેંગે લોગ, ઓલો આમ કહેશે તો શું થશે, હું આમ કરીશ તો શું થશે, ઓલા આમ કરી લીધું તો શું થશે, મારાથી આમ થઈ જશે તો શું થશે. એટલે કે ડગલે ને પગલે આપણે છે ને હંમેશા ભય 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 જ હોય છે. કે આપણે એકદમ ફ્રેન્કલી એકદમ આપણે ખુલ્લે મનથી બોલીએ કે ખુલ્લે મનથી કરીએ કે ખુલ્લે મનથી કોઈને મળીએ એવું નહીં. હંમેશા કોઈ મોટા માણસે મળીએ તો આપણને લાગે એનું ખોટું નહીં લાગી જાય ને, મારે આમ વિચારવું છે ને, મેં આમ કેમ બોલી લીધું. કંઈક ને કંઈક આપણા મનમાં ભય જ બધી જગ્યાએ રહેલો હોય છે. તો આ શું છે, જે આવા જેને સાત્વિક ગુણ હોય અથવા જે દૈવી ગુણ સંપન્ન કરે એનામાંથી નિર્ભયતા બધી રીતે વહી જાય, બધા જાતનો ડર વહી જાય છે અને નિર્ભયતા આવી જાય છે. પછી આવે છે આત્મશુદ્ધિ, એટલે કે ડેફિનેટલી આપણે આત્મા પરાયણા જ હોય છે અને આત્માના જ્ઞાનથી અનુશીલન હોય છે. એટલે કે આધ્યાત્મિક જ્ઞાનનું અનુશીલન, એટલે કે આધ્યાત્મિક જ્ઞાન એટલે કે શું, કે ભાઈ આત્માનું નેચર શું છે, તો કે આધ્યાત્મિક નેચર છે. અને આધ્યાત્મિક નેચર એટલે કે ભક્તિ, એટલે કે કન્ટિન્યુઅસલી ભક્તિને બધાનું જ્ઞાન હોય છે, આધ્યાત્મિક જ્ઞાન હોય છે કે કેવી રીતે આ બધું ભગવાને સૃષ્ટિને બધું બનાવેલું છે, કેવી રીતે ચાલે છે, બધી ચીજોનું જ્ઞાન હોય છે અને એ પ્રમાણે એ આચરણમાં બી મૂકે છે. દાન, હવે આવતા અધ્યાયમાં આપણે સરસ રીતે જાણશું કે દાન બી આપણે કેવી રીતે કરવું જોઈએ. પછી આત્મસંયમ, એટલે કે હંમેશા આત્મા સાથે પોતે સંયમિત હોય છે અને બીજા કોઈની કઈ જરૂર રહેતી નથી. યજ્ઞ પરાયણતા, યજ્ઞ એટલે કે શું, કે ભાઈ આપણે ઇન્દ્રિયોને બધાને જે કાબુમાં મેળવવાની છે, શરીર સુખ અને ઇન્દ્રિય સુખ માટે જે આપણે રચ્યા પચ્યા રહીએ છીએ, મનને આપણે વશમાં મેળવવાનું કરવાનું છે, આપણે બધી ઇન્દ્રિયો પર આપણે કાબુ મેળવવાનો છે, એ આપણું થઈ ગયું યજ્ઞ. એટલે કે કન્ટિન્યુઅસલી દિવસ રાત એ જેમાં યજ્ઞ પરાયણતામાં જેમાં ઇન્વોલ્વ હોય કે ક્યાંય હું આ ભૌતિક દુનિયાના મોહ માયાના આકર્ષણમાં આવી ન જાવ એવી રીતે. વેદા ધ્યાન કરે, વેદા ધ્યાનમાં આપણે ભગવદ્ ગીતાનું બી આપણે ધ્યાન આવી ગયું. તપશ્ચર્યા, એટલે કે આવતા અધ્યાયમાં આપણે એ પણ જાણશું કે તપશ્ચર્યા બી 3 પ્રકારની હોય છે, શરીરની, મનની અને વાણીની. એટલે કેવી રીતે ભગવાન શ્રી કૃષ્ણ પણ આપણને 17મા અધ્યાયમાં કાલે સમજાવશે સરસ રીતે, જેનું નામ છે આપણે શ્રદ્ધાત્રી વિભાગ યોગ. સરળતા એટલે સિમ્પ્લિસિટી, અહિંસા આપણે જાણી ગયા છે કે 2 પ્રકારની અહિંસા હોય, સત્યતા એટલે કે ટ્રુથફુલનેસ, ક્રોધ વિહીનતા એટલે કે ક્રોધ હંમેશા એના ઓરલા હોય જ નહીં. એટલે કે આપણે બીજા અધ્યાયમાં 62 અને 63મા શ્લોકમાં જોઈ ગયા હતા કે ભાઈ ક્રોધનું કેવું પરિણામ આવે છે, ટોટલ કેવો વિનાશનો થાય છે. એટલે કે ક્રોધથી હંમેશા પરે હોય. ત્યાગ, ત્યાગ એટલે કે આપણે આવતા અધ્યાયમાં આપણે ચીજ જોશું કે ત્યાગ, સેવા અને દાનમાં શું ફરક હોય છે. ત્યાગ એટલે કે આપણે શું છે, બધી ઈચ્છાઓનો પરિત્યાગ કરવો, એ રીતે અહીંયા લઈ શકીએ છીએ આપણે. શાંતિ એટલે કે હંમેશા એ શાંત રહેતો હોય અને બધી ચીજોમાં શાંતિ અનુભવતો હોય, સેટિસ્ફેક્શન અનુભવતો હોય. છિન્દ્રાન્વેષમાં અરુચિ, એટલે કે આનો મતલબ છે કે ભાઈ એના લક્ષ્ય સિવાય એના બીજી કોઈ ચીજમાં એને રુચિ ન હોય અને એ જાણતો હોય કે ભાઈ એનું લક્ષ્ય શું છે, તો કે ભાઈ ભગવતની પ્રાપ્તિ. પોતાના જીવનના લક્ષ્ય વિશે એ સારી રીતે વાકેફ હોય અને એમાં જ એને રુચિ હોય, બીજા કઈ ચીજમાં એને રુચિ ન હોય. અને આપણે બીજી રીતે એ બી લઈ શકીએ કે ભાઈ આપણે નિંદા, ટીકા, આ બધું પંચાયત, એ બધું જે કરવું જોઈએ, એમાં એને કોઈ જાતની કોઈ રુચિ હોતી નથી. ડેફિનેટલી આજની તારીખમાં માણસો, ઘણા લોકો આ બધી એક્ટિવિટીઝમાં પડેલા હોય છે કે જ્યારે 2 માણસો મળે હંમેશા થર્ડ પર્સનની જ વાતો કરે. એને આમ કરી લીધું, એને આમ કરવું જોતું હતું, એને આમ નહોતું કરવું જોતું ને એવું બધું. એટલે ટીકા, નિંદા અને પંચાયત, બસ એમાં જ પડ્યા રહેતા હોય છે. પછી જીવ માત્ર પર દયા, દરેકે દરેક જીવ પર દયા આ દેખાવાની. નિર્લોભીપણું એટલે કે લોભીપણું ન હોવું જોઈએ. સૌમ્યતા એટલે કે સોબરનેસ. લજ્જા એટલે કે થોડી શરમ હોવી જોઈએ. શરમ અને લજ્જા શેની હોવી જોઈએ, આપણા વડીલોની, આપણા ગુરુજનોની, અને એ લોકો સાથે આપણે સરળ રીતે, સરસ રીતે રહેવું જોઈએ. સંકલ્પ એટલે દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. શેનો દ્રઢ નિશ્ચય, જેમ કે મારી લો 16 માળા કરવી છે તો કરવી જ છે, કમ વોટ મે. આવા ટાઈપના બધા સંકલ્પ કરેલા હોય આધ્યાત્મિક પ્રસ્તાવ પર. તેજ એટલે કે આપણે શાઇન, એટલે કે માણસ પર તેજ જ એટલું બધું હોય, કારણ કે આપણે જોઈ શકીએ છીએ કે આપણી આત્મા જે છે આપણા આખા શરીરને તેજિત કરી શકે છે, એટલો બધો પાવર છે એનામાં. તો જે માણસ આવો આત્મસંયમી, આત્મપરાયણ હોય ને, એનામાં આપણે ઓટોમેટિક આપણે તેજનું બીજી મિનિંગ લઈ શકીએ એ ટાઈપનું ઓરા, એટલે કે જે માણસ જ્યાં જઈને ઉભો રહે એને ઓટોમેટિકલી આપણે તેજ આવી જાય. એ બધીનું આજુબાજુનું એન્વાયરમેન્ટ, એની આજુબાજુ એવું ઓરા એસ્ટાબ્લિશ થઈ જાય કે બધાને એટ્રેક્ટ કરે. એટલે કે એ રીતે આપણે તેજને લઈ શકીએ. ક્ષમા એટલે કે ડેફિનેટલી કોઈ એની સાથે કઈ એવું કઈ કર્યું, ઠીક છે, છોડી દેવાનું. એને એના ત્રિગુણી માયાના હેઠળ કર્યું છે, ઓકે, જવા દે, છોડી દે. કઈ હજી આપણને ખરાબ લાગે, ખોટું લાગે, એવું કઈ કર્યું હોય, આપણને હાનિ પહોંચાડી હોય, ઠીક છે ભાઈ, મારા એવા કોઈ કર્મ હશે, એને તો માફ કરી દે ત્યારે. એટલે કે આ રીતે એમની ક્ષમા ભાવ હોય. ધૈર્ય એટલે કે પેશન્સ. પવિત્ર એટલે હોલીનેસ. ઈર્ષ્યા તથા સન્માનની અભિલાષાથી મુક્તિ. આ બહુ સરસ ઇમ્પોર્ટન્ટ ચીજ છે, આપણે દૈવી ગુણમાં આવે છે કે ભાઈ ઈર્ષ્યા,
જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણે તમે યાદ કરો 7મા શ્લોકમાં અર્જુનને કહે છે કે તું મારાથી ઈર્ષ્યા નથી કરતો એટલા માટે હું તને આ જ્ઞાન દેવા જઈ રહ્યો છું. ત્યારે પણ આપણે સમજ્યા હતા કે આપણે ઈર્ષ્યા ન કરવી જોઈએ, કારણ કે આજે શું સૌથી વધારે પોતાના દુઃખેથી જેટલા દુઃખે નથી એના કરતા બાજુવાળાના સુખેથી દુઃખી છીએ આપણે. એટલે કે આ બધું ઈર્ષ્યામાંથી જન્મે છે. અને પ્લસ સાથે સાથે સન્માનની અભિલાષા, એટલે કે મને માન મળે, મને લોકો પૂજે, મને 10 જણા ઓલી વાતો કરે, એવું બધું ન હોવું જોઈએ કે ભાઈ ઠીક છે, ઓકે કર્યું તો કર્યું, બરાબર છે, ઓકે. એવી રીતે જસ્ટ આમ લાઇટલી લેવાનું, એમ નહીં કે ભાઈ મેં કોઈ બી એવી ચીજનું ક્રેડિટ લેવા માટે હંમેશા આપણે તત્પર હોઈએ કે ભાઈ આ ચીજ મેં કરી, લોકો 10 જણા આવીને મને પૂછે કે મને મારી વાતો કરે કે મારી પ્રશંસા કરે કે મને મારી ઓલી શું કહેવાય ઇજ્જત વધારે કે પ્રોત્સાહન આવે, એવું બધું કઈ નહીં. એટલે કે સન્માનની અભિલાષાથી મુક્તિ. આ બધા જે છે એ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે દિવ્ય ગુણો છે. અને આ રીતે દિવ્ય ગુણો જો આપણે આપણામાં કેળવીએ તો પણ આપણે જે દેવોના સરખી રીતે ભગવાન શ્રી કૃષ્ણ જે વર્ણવે છે એવા સરસ રીતે આપણે કેટેગરીમાં પહોંચી શકીએ. તો આ એક આપણા માટે ચેકલિસ્ટ છે કે આપણે આપણું ટેબલ બનાવી લેવું જોઈએ કે આ 26 ગુણો આપણે કેવી રીતે કેળવવાના છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 4થા શ્લોકથી લઈને 18મા શ્લોક સુધી છે અસુર ગુણો સરસ રીતે વર્ણવશે. પેલા શ્લોકમાં ખાલી મેન્શન કરી દે છે, પણ બાકી બધા શ્લોકમાં છે ને એ લોકોની મનસ્થિતિ કેવી હોય છે, એ લોકોનું વિચારવાની પરિસ્થિતિ કેવી હોય છે, કેવા સંજોગોમાં એ લોકો કામ કરે છે, કેવી રીતે કૃત્યોમાં અલગ અલગ કૃત્યોમાં એટલે કર્મમાં બધા એ લોકો પ્રવૃત્ત થયેલા હોય છે, એ બધી ચીજ સરસ રીતે વર્ણવશે. તો હવે આપણે જોઈએ, ખાલી પેલા 3 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ દિવ્ય ગુણો વિશે મેન્શન કરી દે છે અને બાકી પછી અસુરી ગુણો સરસ રીતે 18 શ્લોક સુધી વર્ણવે છે. તો આપણે સમજી શકીએ છીએ કે ભગવાન શ્રી કૃષ્ણની આપણે દીર્ઘદ્રષ્ટિ કેટલી હશે કે કલયુગમાં વધારે આ જ ચીજ થવાની છે, આપણે કે અસુર લોકો જ વધારે થવાના છે અને જેને દિવ્ય ગુણ કેળવવા હશે એની પાસે તો લિસ્ટ આવી ગયું છે, આસ્તે આસ્તે દિવ્ય ગુણ કેળવતા જ રહેશે. પણ જે લોકો માણસો અસુરી ગુણોમાં રહે છે એ લોકોની આખી સરસ મજાની પ્રક્રિયા ભગવાન શ્રી કૃષ્ણ બધી નાની નાની ચીજ ડિસ્ક્રાઇબ કરે છે સરસ રીતે. તો આપણે જોઈએ કે આવી રીતે આજના સમયમાં આપણી સામે જે અસુર લોકો આપણને જે કહેવાતા આપણે હોય છે કે ભાઈ કેવી રીતે એ લોકો બિહેવ કરે છે, કારણ કે આપણે આજે રોજબરોજની લાઈફમાં ઘણા બધા અસુરો આપણે દિવસ રાત જોતા જોઈએ છીએ. તો આપણે આ જોઈ શકીએ કે ભાઈ આપણે આ બધું સમજેલું હોય ત્યારે આપણને ખબર પડી જાય કે ભાઈ આનું નેચર કેવો છે. એટલે આપણે લોકો શું છે થોડા ઘણા એનાથી આપણે અળગા રહીએ, અથવા તો જો આપણું સાંભળતો હોય તો આપણે થોડી ઘણી આપણે એને એડવાઇસ કે સલાહ કંઈક આપવાની કોશિશ કરીએ. અને ત્રીજો બેનિફિટ કે ભાઈ આપણે એનું જોઈને આપણે આપણી જાતને એમાં સુધારી શકીએ કે ના ભાઈ મારે આ ચીજ તો કરવી જ નથી, મારે આવી રીતે તો બોલવું જ નથી, આવી રીતે તો ગુસ્સો કરવો જ નથી. એટલે કે એ રીતે બી આપણે આસ્તે આસ્તે આપણા દૈવી ગુણો સંપન્ન થઈ શકે. તો હવે જોઈએ ભગવાન શ્રી કૃષ્ણ કહે છે 4થા શ્લોકમાં, હે પ્રથાપુત્ર, દંભ એટલે કે દેખાડો, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી સ્વભાવ વાળા માણસોના ગુણો છે. હવે આ બધી ચીજ કોમન છે. આમાં ખાલી આપણે થોડું ઘમંડ અને અભિમાનનો ડિફરન્સ સમજી લઈએ. ઘમંડ શું છે, નોર્મલી આપણે જે ભૌતિક ચીજો બધી હોય આપણને એનાથી એટલે કે ચીજ વસ્તુઓનો આપણને ઘમંડ હોય છે. જેમ કે કોઈકની પાસે પૈસા હોય તો એને કહીએ ને આપણે ભાઈ પૈસાનો એને ઘમંડ આવી ગયો છે. અને અભિમાન શું છે, નોર્મલી આપણે અવ્યક્ત ચીજ એટલે કે નોર્મલી આપણી જે પર્સનલ બિલોંગિંગ ટાઈપનું હોય ને આપણે એ રીતે એને લઈ શકીએ. જેમ કે ઘણા લોકોને શું કહેવાય, એને પોતાની સુંદરતા ઉપર બહુ મોટું અભિમાન છે. એવી રીતે એ વ્યક્ત ન થઈ શકે. આમ જેમ કે પૈસાની બધાને આપણે કાઉન્ટ કરી શકીએ, ટચ કરી શકીએ અને જોઈ શકીએ બધું, ત્યારે અભિમાન આ બધું શું છે, સુંદરતાની બધાને આપણે કહી શકીએ કે ભાઈ ઠીક છે, ઓકે, આપણે એને કોઈ માપી ન શકીએ કેટલી સુંદરતા છે, કેમ આટલી સુંદરતા ઉપર એને આટલું અભિમાન છે, એવી રીતે. એટલે કે આપણે ટેન્જિબલ અને ઇનટેન્જિબલ થિંગ તરીકે આપણે કહી શકીએ. અભિમાન ક્યારેક ક્યારેક આપણે ગુણો ઉપર બી હોય છે અથવા પોતાની ડિગ્રીઓ ઉપર બી હોય છે. કોઈ બહુ ગણેલો માણસ હોય તો એને શું છે, પોતાની ડિગ્રીઓનું અભિમાન આવી જાય. કોઈક એવી પોઝિશન ઉપર, સ્ટેટસ ઉપર હોય તો એને એના હોદ્દાનું અભિમાન આવી જાય, આપણે કહીએ છીએ. અને અભિમાન ક્યારેક ક્યારેક છે ને આપણે થોડીક સારી સેન્સમાં બી વપરાય છે. જેમ આપણે કહીએ છીએ કે ભાઈ મને મારા દીકરા ઉપર અભિમાન છે, મને મારી દીકરી ઉપર નાશ છે. તો એ રીતે બી આપણે લઈ શકીએ છીએ ક્યારેક ક્યારેક કે ભાઈ આપણે કહે ને આપણે અંદરથી હરખાઈએ, કોઈક આપણને પૂછે, હા ભાઈ મને મારા દીકરા ઉપર અભિમાન છે, મારી દીકરી આવી કામ કરે છે, બરાબર છે, મને એના ઉપર અભિમાન છે. તો એ હરે આપણે એના કૃષ્ણ રીતે બી લઈ પ્રભુજી. શકીએ છીએ. હરે પ્રભુજી, કૃષ્ણ. પૈસાનું અભિમાન આવે કે પૈસાનું ઘમંડ આવે? પૈસાનું નોર્મલી ઘમંડ આવે. આપણે પછી એને છે ને ઇન્ટરચેન્જેબલી આપણને એટલો થીન લાઈન ડિફરન્સ છે. અને ગુજરાતી ભાષામાં આપણે ઘણી વાર એને આટલી બધી આપણો ડીપ નોલેજ ગુજરાતી ભાષાનું પ્રભુત્વ નથી હોતો, એટલે આપણે એને વાપરતા રહેતા હોઈએ છીએ. પણ મેઇન ઘમંડ અને અભિમાનનો આ રીતે ડિફરન્સ થાય છે. ઘમંડ નોર્મલી ટેન્જિબલ થિંગ્સનો અને અભિમાન નોર્મલી ઇનટેન્જિબલ થિંગ્સનો હોય છે.
તો હવે પછી ક્રોધ એટલે કે ગુસ્સો, કઠોરતા, રિજિડિટી, મેં કીધું એટલે થવું જોઈએ, અજ્ઞાન એટલે કે ભાઈ આત્મજ્ઞાન ને બધું કાંઈ ન હોય, ભગવાન વિશેનું અથવા આધ્યાત્મિક જ્ઞાન કાંઈ ન હોય. બધાને મ્યુટ કરી દઉં છું. પ્લીઝ આપ સૌ પોતાને મ્યુટ રાખજો જેથી બેકગ્રાઉન્ડ અવાજ ઓછો આવે. હવે પછી ભગવાન શ્રી કૃષ્ણ આપણને કહે છે 5મા શ્લોકમાં, દિવ્ય ગુણો મોક્ષને માટે અનુકૂળ છે અને આસુરી ગુણ બંધન આપવા માટે છે. ડેફિનેટલી જો આપણે દિવ્ય ગુણ કેળવીએ તો ભગવાન શ્રી કૃષ્ણ જે આપણા દેવતુલ્ય ગુણ સાથે આપણે કમ્પેર કરીએ છીએ, તો જો આપણે દેવતુલ્ય ગુણ મેળવી લઈએ તો એટલીસ્ટ આપણે કમસે કમ સ્વર્ગલોક અથવા એનાથી બીજા આપણને સારા આપણા હોય આપણી આધ્યાત્મિક જર્ની, તો આપણને મોક્ષ માટે આપણે અનુકૂળ બની શકીએ છીએ, કેપેબલ બની શકીએ છીએ અથવા એલિજિબલ બની શકીએ છીએ. અને આસુરી ગુણ જે છે આપણને ડેફિનેટલી બંધન જ આપવાના છે આ દુનિયામાં અથવા તો નીચેતર લોકમાં બી જઈ શકીએ છીએ. એ પાંડુ પુત્ર તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હવે આ ભગવાન શ્રી કૃષ્ણ શું કામ કહે છે? એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને પાંડુ એટલે કે આપણે બધા પાંડવોને બી લઈ શકીએ, આપણે રિપ્રેઝેન્ટેટિવ તરીકે આપણે અર્જુનને કહીએ છીએ પાંડુ પુત્ર તરીકે, એટલે કે એમાં બધા પાંડવ બી આવી ગયા. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ છે ને એક ટાઈપનું સર્ટિફિકેટ આપી દે છે કે તું ચિંતા કરીશ નહીં, કારણ કે દૈવી ગુણો સાથે જન્મ્યો છે. એટલે હવે જયારે ભગવાન શ્રી કૃષ્ણ આ બધું ચીજ વર્ણવવા જાય છે તો અર્જુનને બી ચિંતા થાય ને કે ભાઈ અત્યારે હું જેમ કે આ બધા લોકો સામે લડીશ, આ બધાને હું મારી નાખીશ અથવા આ લોકો સામે હું બાણ ફેંકીશ, બધા ઘાયલ થશે, આ થશે તે થશે, કોઈ પણ એક ટાઈપની અસુરી વ્યક્તિ, અસુરી એક્ટિવિટી થઈ ગઈ ને, અસુરી પ્રવૃત્તિ થઈ ગઈ, તો શું હું પણ અસુર રહીશ? એટલે કે આવું એના મનમાં ડાઉટ ઉભો થાય એની પહેલા જ ભગવાન શ્રી કૃષ્ણને સર્ટિફિકેટ આપી દે છે કે બેટા તું ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. હવે બીજી લર્નિંગ આપણે આપણા માટે બી લેવાની છે આમાંથી, કે આજે આપણે જોઈએ છીએ કે ઘણા લોકો શું છે પાંડવને ને બધાને એના માટે ટીકા ટિપ્પણીને કરતા હોય છે. જે લોકો થોડા ઘણા આપણે કહી શકીએ કે ભાઈ નાસ્તિક હોય અથવા થોડું ઘણું ભગવાનમાં અધૂરું અથવા અપૂરતું જ્ઞાન અથવા ખોટું જ્ઞાન ધરાવતા હોય એ રીતે, કે માની લો ભગવાન શ્રી કૃષ્ણને ટીકા ટિપ્પણી ન કરે પણ આવી રીતે શું એ લોકો પાંડવોની ટીકા ટિપ્પણી કરે. કેવી રીતે? કે ભાઈ લોકો તો પાંચેય ભાઈઓ મળીને એક સ્ત્રીને ભોગવતા હતા, યુધિષ્ઠિર એની પત્નીને દાવ ઉપર મોઈગી, એ તો આવી રીતે આમ હતા, ખાલી કહેવાતા ધર્મરાજા હતા, બાકી જો ધર્મરાજા હોય તો આવી રીતે પોતા પત્નીને જુગારમાં દાવમાં કેમ લગાડે. એટલે આવી બધી ઘણી બધી ટીકા ટિપ્પણી ને બધું ઘણા લોકો એવા પોતાના સોકોલ્ડ જ્ઞાની બી માનતા હોય છે કે હા પોતે જાણે બહુ મોટું જ્ઞાન કરે ને આવી રીતે ટીકા ટિપ્પણી કરીને ઘણીવાર એ લોકો નેગેટિવ કમેન્ટ કરીને પોતાનું જ્ઞાન પ્રદર્શિત કરવાની કોશિશ કરતા હોય છે. તો આ પણ છે ને આપણા માટે લર્નિંગ છે કે જયારે ભગવાન શ્રી કૃષ્ણે પોતે કહી દીધેલું છે કે બેટા તું ચિંતા નહીં કરતો પાંડુપુત્ર, કે ચિંતા કરીશ નહીં, કારણ કે તું દૈવી ગુણો સાથે જન્મ્યો છે. એટલે કે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ કીધેલું હોય તો આપણે કોણ છે એના ઉપર એની ટીકા કરવા વાળા? તો આ રીતે બીજી લર્નિંગ આપણા માટે બી છે. અને પેલી લર્નિંગ એવી રીતે અર્જુનને પૂછે એની પહેલા જ એને કહી દે છે કે તું દૈવી ગુણો સાથે જન્મેલો છો. પછી 6ઠ્ઠા શ્લોકમાં કહે છે, હે પાર્થ, આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના હોય છે, એક દૈવી કહેવાય છે અને બીજા આસુરી કહેવાય છે. મેં અગાઉ તને દૈવી ગુણો વિસ્તારથી સમજાવ્યા, હવે આસુરી ગુણો વિશે સાંભળ. ભગવાન શ્રી કૃષ્ણ પહેલાથી 3જા શ્લોકમાં આપણને ટોટલ 26 ગુણ જણાવી દીધા. હવે એ જ પ્રમાણે અસુરી ગુણો વિશે બી સમજાવે છે. જેમ એમની આગવી શૈલી છે એ પ્રમાણે ઓલરેડી પહેલા એને રિઝલ્ટ શું આવે છે એ કહી દીધું, આનું પરિણામ શું આવે છે, જે આપણને ગયા ઓલા શ્લોકમાં કહી દીધું કે ભાઈ જે દૈવી ગુણો હોય છે એ લોકો મોક્ષને માટે લાયક બને છે અને જે અસુરી ગુણો છે આ દુનિયા માટે બંધન કરતા થઈ જાય છે. એટલે કે પેલા એન્ડ રિઝલ્ટ સમજાવી દીધું, હવે વિસ્તારથી આપણને એ બધી લોકોની મનસ્થિતિ, કાર્ય કરવાની પ્રણાલિકા કેવી હોય છે અથવા કેવું કેવું વિચારે છે એ બધું આપણે જોશું. તો 7મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, જે લોકો આસુરી હોય છે તેઓ જાણતા નથી કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, તેઓમાં નથી પવિત્રતા, નથી ઉચિત આચરણ કે નથી સત્ય જોવા મળતું. હવે જસ્ટ એક આ પિક્ચર છે ને ઘણું બધું બોલી જાય છે કે આવો જે લોકો આસુરી વૃત્તો હોય એ લોકોને પોતાને છે ને ઘણીવાર ખબર નથી હોતી કે પોતે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ, અથવા તો કઈ ચીજ પોતે કરી રહ્યા છે એને ઓર આગળ વધારવી જોઈએ, અથવા તો કઈ ચીજ જે પોતે કરી રહ્યા છે એને સદંતર રીતે ટોટલી ઇમિડિયેટલી બંધ કરી દેવી જોઈએ. આ બધી ચીજનું છે ને એ લોકોમાં એવું કોઈ જ્ઞાન હોતું નથી. અને આના છે ને આપણને એક સંકેત રૂપે આપણે લઈ શકીએ છીએ કે આજનું જે યંગ જનરેશન જે છે આપણે ઘણી ખરી આવી બધી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થાય છે અને પોતાનું ભવિષ્ય છે ને આમ આપણે કહીએ ને કે ભાઈ એટલું ઉજ્જવળ બનાવી શકતા નથી. થોડી ઘણી એમ કાબિલિયત મેળવી લીધી હોય,
થોડી ઘણી આપણે સારો એવો જોબ મળી ગયો હોય, પછી જોબની મોટી સારી એવી આવક ને બધી છે ને, આવી બધા ચીજોમાં એ લોકો વાપરી નાખે છે. અને સારું એવું કઈ આપણે કહીએ ને કે ભાઈ અમુક સ્ટેજ પછી એ લોકો પોતે જ આમાં સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશનમાં આવી જાય છે અને પોતાનું કેરિયર ને ભવિષ્ય ને બધું જે છે ને આમ ચોપટ કરી નાખે છે. કારણ કે એ લોકોને છે ને જ્ઞાન હોતું નથી. તો આ માટે છે ને આજે આપણે નો ડાઉટ આપણે કિડ્સ લોકોને તો કરીએ જ છીએ ઇન્વોલ્વ થોડું ઘણું ભગવદ ગીતાના ક્લાસીસમાં ને, પણ હવે તો યુથના બી બેચીસ બી શરૂ થઈ ગયા છે. તો એ લોકો માટે છે ને આપણા કરતા વધારે જ્ઞાન અત્યારે એ લોકોને જરૂરી છે. કારણ કે જો આ સ્ટેજમાં જો એ લોકોને આ જ્ઞાન મળી જાય ને, તો સરસ રીતે એ લોકો બી આગળ વધી શકે અને એટલીસ્ટ પોતાનું કેરિયરને છે ને બરબાદ થતા બચાવી શકે. કારણ કે એ લોકોમાં જ્ઞાન આવી જાય કે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. કારણ કે આજે આપણને બધાને થોડું ઘણું હોય કે ના ભાઈ આ બધી ચીજ આપણે ઓલરેડી એક અમુક ઉંમર સુધી તો કરી જ ન હોય, આટલા વર્ષો સુધી, એટલે ખબર જ હોય કે બધું કરવાનું જ નથી. અને હવે એવો ટાઈમ આવી ગયો છે કે હવે મારે આ કરવું જોઈએ, એ પણ આપણને ખબર પડી ગઈ છે કે ચાલો હવે મારે આધ્યાત્મિક જર્ની જ આગળ વધારવાની છે. પણ જેમ અત્યારે યંગ જનરેશન જે છે એ તો ટોટલી આપણે કહીએ કે એટ અ લોસ છે આપણે, કે એ લોકોને જો આ રીતે જ્ઞાન મળે તો ડેફિનેટલી એ લોકો બી સરસ રીતે આગળ વધી શકે. પછી 8મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે તેઓ કહે છે, એટલે તેઓ એટલે કોણ? કે અસુરી લોકો. કારણ કે આગલા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ ઓલરેડી એને અસુર તરીકે ડિક્લેર કરી દીધા છે. તેઓ કહે છે કે આ જગત મિથ્યા છે. ક્યાંથી મિથ્યા હોય ભાઈ? ભગવાન શ્રી કૃષ્ણ પોતે 7મા અધ્યાયમાં કીધેલું છે કે આ બધા જગત મારા થકી જ છે, તેનો કોઈ આધાર નથી. એ પણ આપણને કીધેલું છે કે મારા થકી છે, હું ધારણ કરતા છું, હું પોષણ કરતા છું. અને સાથે સાથે એ લોકો એમ કે છે કે તેનું નિયમન કોઈ ઈશ્વર દ્વારા નથી થતું. કેવી રીતે? ભગવાન શ્રી કૃષ્ણ 7મા શ્લોકમાં એક આપણને સરસ મજાની ઓલી માળાની કમ્પેરિઝન આપીને બી કીધું છે કે આવી રીતે બધું મારા થકી, મારા આધારે છે. એટલે કે એને મેનેજ કરવા વાળા, ઓર્ગેનાઇઝ કરવા વાળા બી ભગવાન શ્રી કૃષ્ણ પોતે છે. અને આ લોકો આવી રીતે કે છે. હજી આગળ શું હોય છે? તેમનું કહેવું છે કે કામેચ્છાથી ઉત્પન્ન થયેલું કામ સિવાય તેને બીજું કોઈ કારણ નથી. એટલે કે આ લોકો સમજે છે કે ખાલી એક આપણે આજે જગત ઉત્પન્ન થયેલું છે, એ કામેચ્છાથી ઉત્પન્ન થયેલું છે. એટલે કે સ્ત્રી પુરુષની કામેચ્છા ઉત્પન્ન થાય છે બંનેમાં, અને એના દ્વારા આ આખું જગત ને બધું ઉત્પન્ન થયેલું છે. અને કામ સિવાય તેનું બીજું કોઈ કારણ છે નહીં. એટલે કે આ જગત ઉત્પન્ન થવાનું એ લોકો ખાલી કામ જ કારણ ગણે છે. એટલે કે એક ટાઈપની વાસના અને હવસ જ કારણ ગણે છે. જો એવું સાચું હોય તો પછી આજની તારીખમાં બી આપણે જોઈએ છીએ કે ભાઈ ઘણા લોકો એવા હોય છે કે કેટલી મોટી મોટી માનતાઓ રાખે છે, કેટલા પ્રયાસો કરે છે, તેમ છતાં બી લોકોને બાળક નથી થતું. જો ખાલી હવસ ને વાસના થતું હોય તો એ લોકો તો કઈ કરવામાં બાકી ન રાખતા હોય, તો પછી કેમ ન થતું હોય? તો આ રીતે એક છે. અને પ્લસ હજી આપણે જોઈએ તો સાયન્સ તો બીજો આપણે એક્ઝામ્પલ લઈએ આપણે, આ તો થોડુંક આધ્યાત્મિક થઈ ગયું કે ચાલો માનતા મન્નત ને બધું માને છે, એ પ્રમાણે પૂજા ને બધું કરે છે, પછી ક્યારેક કૃપા થાય તો એ પ્રમાણે થાય. બાકી જો હજી ઘણા લોકો તો શું છે, આજે સાયન્સનો બી એવી રીતે ઘણીવાર ઉપયોગ કરે છે. જેમ કે આઈવીએફ ટેકનોલોજી છે, ટેસ્ટ ટ્યુબ બેબી છે, એ બધું જે છે એ બધું બી ચાલે છે. તો એના નામે બી કેટલા મોટા મોટા ગોરખ ધંધા ને બધું ચાલે છે, આપણને ખબર છે. તો જો ખાલી કામ અને ઈચ્છાથી જો થતું હોય તો પછી આ બધા ધંધા બી કેવી રીતે ચાલે? એ લોકો બી કેવી રીતે થાય? તો આ રીતે એ લોકો છે ને ટોટલી બેઝલેસ ટોક કરતા હોય છે, જેનું કોઈ આપણે તથ્ય જ નથી હોતું, તેનું કોઈ આપણે ઓલું જ નથી હોતું. તેમ છતાં બી પોતાની લોકો પંડિત તરીકે સમજાવે છે. પછી હવે 9મા શ્લોકમાં હજી ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, એવો નિષ્કર્ષનું અનુગમન કરીને, એટલે કે એવો નિષ્કર્ષ એટલે કે જે પ્રમાણે લોકો સમજે છે કે ભાઈ ખાલી કામ વાસના બધું જે છે ને એને પ્રમાણે કન્ક્લુઝન ગણી લે છે અને એના પ્રમાણે ચાલે છે. અનુગમન કરીને આસુરી લોકો, જેમને આત્મજ્ઞાન ખોઈ દીધું છે અને જેઓ બુદ્ધિહીન છે. એટલે કે ડેફિનેટલી આત્મજ્ઞાન ખોઈ દીધું હોય તો બુદ્ધિહીન હોય. એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે કે જે સંસારનો વિનાશ કરવા માટે હોય છે. હવે આ ચીજ આપણે જોઈએ ને તો આજે પ્રેક્ટિકલ લાઈફમાં આપણને આવા ઘણા બધા દાખલા છે આપણી સામે જ. રાજેન્દ્ર પ્રભુજી, આપણો પ્રશ્ન છેલ્લે લઈ લેશું આપણે. ચેટ બોક્સમાં આપણે હરે ટાઈપ કર્યો કૃષ્ણ. છે. હા, હરે કૃષ્ણ. હા. તો હા, શું કીધું હતું કે ભાઈ એ લોકો ઓલરેડી ડેફિનેટલી આત્મજ્ઞાન ખોઈ દીધેલું છે, એટલે બુદ્ધિહીન હોય છે. એવા બિન ઉપયોગી અને ભયાવહ કાર્યોમાં પ્રવૃત્ત હોય છે કે જે સંસારનો વિનાશ કરવાને માટે હોય છે. હવે આજે આપણે જોઈએ છીએ કે ભાઈ આજે આ દુનિયામાં જે બધા એકબીજાનો પોતાનું છે ને સુપર પાવર એસ્ટાબ્લિશ કરવા માટે બેઠા છે. હવે બધા લોકો પાસે એવા બધા બોમ્બ્સ ને આ ને તે ને બધી ટેકનોલોજી ને બધું આવી ગયું છે કે ગમે તે પળે એ લોકો આખી સંસારનો અથવા દુનિયાનો જે છે ને વિનાશ નોતરી શકે છે. એ લોકોને એક પળ બી ન લાગે. આજે માની લો એક જણનું માથું ફરી ગયું અને એને
આપણને કોઈ ન્યુક્લિયર બોમ્બ કે એટમ બોમ્બ છોડી દીધો અને સામે કોઈ બીજાનું બી માથું એવી રીતે ફર્યું, એને બી છોડી દીધો, એવી રીતે 2-3 જગ્યાએથી જો છૂટી ગયા, તો આખી આ દુનિયા છે ને પળભરમાં આપણે વિનાશ થઈ જાય. એટલે કે એ લોકો એવા બધા કાર્યોમાં પ્રવૃત્ત હોય છે. એ લોકોના માથા એવા હોય છે ને કે ભાઈ કોક ને કોક કારણસર આપણે જે દૈવી શક્તિ છે જેના કારણે એ લોકો કદાચ અટકાયેલા હશે, પણ જો ક્યારેક એ લોકોને એવું માથું કંઈ ફરી ગયું અને જો વિનાશ થઈ જાય, તો પછી આપણે આ લોકો બધા અસુરી લોકો જ હોય છે. અને આજે ટેરરિઝમ એક્ટિવિટીઝ ને બધું આપણે જસ્ટ એક્ઝામ્પલ રૂપે લઈ શકીએ આપણે. તો શેના કારણે છે? આ બધી આના જ કારણે છે. કારણ કે એટલું બધું એ લોકોમાં અસુરી ઓલું બધું ભરાયેલું છે કે કેવો મોટો મોટો વિનાશ સર્જે છે. કેવા કેવા બધા આપણી સામે અત્યારે ઇવેન્ટ બધા આવેલા છે, ટેરરિઝમ એક્ટિવિટીઝ બધી આવેલી છે, એ લોકો કેવા મોટા વિનાશ સર્જેલા છે. તો આ તો જસ્ટ એક આપણે સિમ્બોલિક રીતે લઈ રહીએ કે ભગવાન કરે આપણને બધાને બચાવે એવી રીતે આ લોકો અસુરોથી. હવે હજી આપણે આગળ જોઈએ કે ભાઈ આ પણ એક ન્યુક્લિયર બોમ્બ અથવા એટમ બોમ્બનો આવો મોટો વિનાશ સર્જી શકે છે. હવે પછી 10મા શ્લોકમાં જોઈએ કે કદાપી સંતુષ્ટ ન થનારા કામનો આશ્રય લઈને તથા ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં ડૂબેલા આસુરી લોકો આ રીતે મોહગ્રસ્ત થઈને હંમેશા ક્ષણભંગુર વસ્તુ દ્વારા અપવિત્ર કર્મનું વ્રત લેતા હોય છે. એટલે આ બધી આખી ભગવાન શ્રી કૃષ્ણ અહીંયા છે ને એ લોકોની કાર્ય કરવાની પ્રણાલિકા આપણને સમજાવે છે, અથવા કેવી રીતે એ લોકોની વિચારવાની ત્યારે શક્તિ હોય છે. આપણે શક્તિ તો ન કહીએ પણ નેગેટિવ રીતે શક્તિ કહી શકીએ આપણે. કેવી રીતે એ લોકો વિચારે છે અને કેવી રીતે એ લોકો કરે છે, અને સાથે સાથે એ પણ કહે છે કે અપવિત્ર કર્મનું બી વ્રત લેતા હોય છે. હવે આમાં હું તમને કે આપણે જસ્ટ એક્ઝામ્પલ આપું ટોટલ ફની સાઈડ માટે, કારણ કે થોડીક આપણે સિરિયસ ચર્ચા કરીએ છીએ એટલે કે ભાઈ આજે ઘણા લોકો શું છે કે કોઈ પીણા પીવાનો આદત હોય તો એ લોકો શું કે શનિવારે હું નથી લેતું. હવે લ્યો ભાઈ આમાં એનું વ્રત સૌથી પહેલા તો ભાઈ લેસ ઈ જ ખોટું છે, છતાંય લોકો કેવા પ્રાઇડ થી નામ કહેતા હોય. કોઈ ફ્રેન્ડ એને કંઈ કે ચાલ ને આપણે ત્યાં બેસીએ કે આમ કરીએ, ના ભાઈ આજે શનિવાર છે ને આજે હું નહીં લઉં. કેવું વ્રત? હજી એવા માની લો કોઈ કેવું કઈ ખાવાનું ખાતા હોય તો એમાં બી લોકો શું કે ભાઈ આજે જેમ કે ગુરુવાર હોય ને એવું કઈ, આજે ગુરુવાર છે ને આજે હું નોનવેજ નથી ખાતો, ના આજે નહીં ચાલે મને. એટલે કે આવા આવા વ્રત હોય લોકોના કે ભાઈ આ દિવસે આ નહીં પીવાનું ને આ દિવસે આ નહીં ખાવાનું. ભાઈ સૌથી પહેલા ટોટલ ખાવા પીવાનું છોડ ને તો કહેવાશે, નહીં તો ઓલરેડી એક દિવસ ન ખાઈને તું કઈ શું ધાર્મિક બની જવાનો છો? તો એક દિવસ શું નહીં ખાઈને તો આધ્યાત્મિક બની જવાનો છું? એટલે કે એવી રીતે પ્રાઇડ થી લોકો કે છે ને કે મિથ્યા પ્રતિષ્ઠામાં, એટલે કે આમ પોતાને આમ જાતને ઓલું સમજે કે ભાઈ એક દિવસ હું નથી ખાતો પીતો ને એટલે જાણે કે બહુ મોટી ધાડ મારી લીધી એવી રીતે. ગર્વના મદમાં તથા મિથ્યા પ્રતિષ્ઠામાં કેવા સરસ ભગવાન શ્રી કૃષ્ણ વર્ડ બી આપેલા છે, અને આપણી સામે એકદમ આજે આવા દાખલા બી આવી જાય છે સામે તરત ને તરત. પછી 11-12મા શ્લોકમાં કહે છે કે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણની મનસ્થિતિ ઉપર બી જાય છે. પેલા લોકોની બધાની બોલવાની, આ ચાલવાની ને કાર્યપ્રણાલી સમજાવે છે. હવે એ લોકોની મનસ્થિતિ ઉપર બી જઈને સમજાવે છે કે તેઓ એવો વિશ્વાસ ધરાવે છે કે ઇન્દ્રિયોની તૃપ્તિ એ જ માનવની સભ્યતાની મુખ્ય જરૂરિયાત છે. એ રીતે અંતકાળ સુધી એમને અપાર ચિંતા રહે છે. તેઓ લક્ષ્યાવિધિ ચિંતાઓની જાળમાં બંધાયેલા રહીને અને કામ તથા ક્રોધમાં ડૂબેલા રહીને ઇન્દ્રિય તૃપ્તિ માટે અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. હવે આના સંદર્ભમાં બી આપણે એક એક્ઝામ્પલ આપું. આ બધું રાઇટિંગ એ બધું બહુ સિમ્પલ છે, આપણને ઇઝીલી સમજાય એવું છે. ખાલી આપણે જસ્ટ આપણે એને કનેક્ટ કરવાનું છે કે જેથી મેં કીધું ને આપણે એનાથી દૂર રહીએ અથવા એનાથી આપણે કંઈક લર્નિંગ લઈએ એવી રીતે. જેમ આપણે અહીંયા અનૈતિક સાધનો દ્વારા ધન સંગ્રહ કરે છે. તો આમાં હું આપણે એક એક્ઝામ્પલ આપું, જેમ કે આજે કેસીનો. કોઈ કેસીનો છે ને નુકસાનમાં નથી ચાલતા, ધન સંગ્રહ જ કરે છે એ લોકો ડેફિનેટલી. અને આવી રીતે બધું જોયું ને આમ આવી બધી એક્ટિવિટીમાં એમાં ઇન્વોલ્વ હોય. બીજું હજી એક ચીજ આપણે એક્ઝામ્પલ લઈએ. આજે કોઈ લિકર શોપ કે કાંઈ હોય તો તમે ત્યાં જોજો કે માણસોની છે ને લાઈન લાગેલી હોય છે, અને કેવું આખું એન્વાયરમેન્ટ ટાઈપનું હોય છે, જરાક આપણને આમ દૂરથી દેખાય ને એવી રીતે કે આખું આમ પેક થયેલું હોય ને માણસો આમ ઓલો દુકાનદારે કેવો રૂડલી ને એવી રીતે બિહેવ થતો હોય છે, ને કેવા ક્યારેક તો ઝઘડા ઝઘડી ને બધા થતા હોય છે. એવું બધું આપણે ક્યારેક ક્યારેક દેખાય છે. આપણે રોડ સાઈડ આવા સીન બધી ઘણીવાર આપણે નજરમાં આવી જતા હોય છે ક્યારેક, એટલા માટે આપણે જાણીએ, બાકી નહીં તો એટલી આપણને ખબર ન હોય. અને એ બિચારો ત્યાં એટલે કે આવા હળદૂત રીતે એ લોકો દુકાનદાર એવા કસ્ટમરને બધાને ટ્રીટ કરતા હોય છે, પણ એ લોકો બધી કેવી સરસ મજાની લાઈનો લગાડીને બધી દુકાનો ચાલતી હોય છે. એના સંદર્ભમાં આપણે બીજું એક રહીએ. આજે બિચારો એક આપણે ઘરે દૂધવાળો દૂધ આપી જાય છે, અને બિચારો એક આપણે વરસના અંતે દિવાળી કે એવો કોઈ પ્રસંગ વાર તહેવાર આવે ત્યારે આપણી પાસે કોઈ બક્ષિસ માંગતો હોય છે, ત્યારે આપણે એને ખાલી 50-100 રૂપિયાની નોટ આપી દીધી કે વધારે કોઈ સારું એવું હશે તો ચાલો 500 કે 2000ની નોટ આપી હશે.
પણ હવે એટલા રૂપિયા એક વર્ષમાં એક વાર બિચારો એ પણ માગે ને ત્યારે આપણે આપીએ છીએ. અને આવી રીતે આ દુકાનોમાં ત્યારે આપણે એવા હળદૂત થઈને એની ગાળો સાંભળીને જેને આપણને એટલા રૂડલી બિહેવ કરતા હોઈએ ત્યાં આપણે જેને કે ને દિવસના આવા 500 ની નોટ આપણે વાપરી નાખતા હોઈએ છીએ ઘણી વાર. તો આ રીતે કે ને કે બધા અનૈતિક સાધનો દ્વારા એ લોકોનો તો ધંધા બધા ચાલે છે. આપણે એ લોકોને કોઈ જાતની નથી, પણ જો આવા અસુરી માણસો આજની જેમ કલયુગમાં થવાના જ છે તો પછી એવા ધંધા બી લોકો ચલાવવાના જ છે અને એવી બધી મનસ્થિતિ બી લોકોની ચાલવાની જ છે. અને આજે તમે કોઈ બી બહાર જુઓ, બધા ત્યાં કેટલા ફૂલ હોય છે. આજે ગમે તેવો આપણે ત્યારે કપડો કાળ ચાલે છે, પણ આજે તમે જેવું છૂટછાટ થાય તરત ને તરત એ બધા ફૂલ થઈ જાય એકદમ. આ બધું તમે જોઈ શકીએ છીએ આપણે કે કેવી કેવી કલયુગમાં આપણને આ બધી સ્થિતિઓ આપણને જે ભગવાન શ્રી કૃષ્ણે આખું સરસ રીતે વર્ણવ્યું છે ને આપણે અત્યારે સામે જોઈ શકીએ છીએ આપણે આ બધી સ્થિતિઓ. પછી 13 થી 15 શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણજી ઓર સરસ રીતે ડિસ્ક્રાઇબ કરે છે કે આસુરી મનુષ્ય વિચારે છે. અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ હવે એની પાછી ઓર થોડી મનસ્થિતિ ઉપર જાય છે ઓર ડીપમાં. આજે મારી પાસે આટલું બધું ધન છે અને મારી યોજનાઓ દ્વારા હું વળી ઓર ધન કમાવીશ. એટલે કે જેમ જેમ એ લોકો બધા, જેમ મેં એક્ઝામ્પલ આપ્યા, કેસીનો, બાર, આ તે લિકર શોપ, એ લોકોના બધા પ્લાનિંગ આવા જ હોય છે. આજે મેં અહીંયા કેસીનો ખોલ્યો, આજે વાં ખોલો, આજે અહીંયા ખોલો, આજે વાં ખોલો. આજે જેમ કે આપણા ઇન્ડિયામાં કેસીનોની બેન્ડ છે, તો બી તમે જોશો કે ગોવામાં જઈને એ લોકો સ્ટીમરમાં જઈને બધા કેસીનો ને બધાના ખોલેલા છે. તો કેટલા બધા એ લોકો બધા પ્રતિદિન વિકસિત જતા હોય છે. Sorry for that. હાલમાં આટલું છે અને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે. તે મારો શત્રુ છે ને તેમ ખબર નહીં, જરાક પ્રોબ્લેમ થઈ ગયો. હાલમાં આટલું છે અને ભવિષ્યમાં તે વધીને વધારે થઈ જશે. તે મારો શત્રુ છે અને મેં તેને મારી નાખ્યો છે અને મારા બીજા શત્રુઓ પણ મારી જશે. એટલે કે આ રીતે શું છે, એ લોકો એવા જે બધાના પ્લાન્સ બનાવતા હોય છે. પ્લાન બનાવવામાં એ લોકો શું છે, કંઈક ને કંઈક એવા, કારણ કે ડેફિનેટલી અસુરી વિચારો હોય, અસુરી કામ કરતા હોય, નેગેટિવ કર્મ કરતા હોય, તો ડેફિનેટલી બધા વિઘ્નો બી વધારે જ આવવાના છે. હવે વિઘ્નોને પાર કરવા માટે શું લોકો ગમે તેવા રસ્તા કરે છે અને પછી લોકો વિચારે છે કે ભાઈ ચલો આજે મેં એક મારો ઓબ્સ્ટેકલ પ્રોબ્લેમ હતો એને મેં દૂર કર્યો, હવે કાલે આ બીજો આ જે પ્રોબ્લેમ છે એને હું દૂર કરીશ. એવી રીતે કંઈક ને કંઈક લોકો એ પ્રમાણે વિચારે છે એમાં કે ભાઈ આવી રીતે બધા મારા પ્રોબ્લેમ્સ એ બધાને છે હું દૂર કરીશ અને ઓર આગળ વધીશ. હું બધી વસ્તુનો સ્વામી છું, હું ભોગતા છું, હું સિદ્ધ છું, હું શક્તિશાળી છું અને સુખી છું. એટલે કે સ્વામિત્વ ભાવની સાથે સાથે એને બધાને એમ લાગે છે કે બધી ચીજોનો ભોગતા બી હું જ છું, ખાલી હું. કારણ કે એ લોકો શું છે, ઇન્દ્રિય તૃપ્તિ માટે જ કામ કરતા હોય છે અને એ લોકોની વિચારધારા બી શું હોય છે કે ભાઈ આનો કોઈ ધારણ કરતા કે બીજું કઈ છે જ નહીં. તો ડેફિનેટલી એ લોકોને નિષ્કામ કર્મ બધાનું તો કઈ લોકોને ભાન જ નથી હોતું. બધી ચીજ જે હોય પોતે ભોગવવા માટે રેડી હોય અને સાથે સાથે પોતાને શક્તિશાળી અને સુખી બી માને છે. સુખી એટલા માટે કે જે લોકોને ક્ષણભર સુખ મળે છે એટલા માટે. હું સૌથી વધુ ધનવાન છું અને મારી આજુબાજુ મારા કુળવાન સંબંધીઓ છે. ધનવાન સમજે છે થોડા ઘણા કે પૈસા ને બધું મેળવેલું હોય છે એટલા માટે, અને કુળવાન સંબંધીઓ એટલે કે શું છે, એને આજુબાજુ જે બધા ખુશામતકારીઓ અને બધા જે હોય ને ચમચા લોકો, એને બધાને સમજે છે કે ભાઈ આવી રીતે મારી કેટલા લોકો મારા ચમચા છે, કેટલા લોકો મારું વાત માને છે, કેટલા લોકો આવીને મારી ખુશામત કરે છે, કેટલા લોકો મારા હાજરા હાજર કરે છે. એટલે કે આવી રીતે બધાની લોકોને કુળવાન સંબંધીઓની ડેફિનેશનમાં ગણતા હોય છે. કોઈ અન્ય મારા જેવો બળવાન નથી અને સુખી નથી. ડેફિનેટલી લોકો બધાને પમ્પિંગ કરતા જ હોય એટલે આ ભાઈ સાહેબને ઓર પારો ચડે અને એ સમજી જાય કે ભાઈ
શું સૌથી સારો પાવરફુલ ને શક્તિશાળી માણસ બની ગયો છે? આમાં જસ્ટ આપણે એક એક્ઝામ્પલ બી લઈ શકીએ. કોઈક એવી આજે કોઈક એવું ઓર્ગેનાઇઝેશન ચાલતું હોય છે, આવી નેગેટિવ એક્ટિવિટીનો જે કોઈ બોસ હોય, ટોપ મોસ્ટ બોસ, એ શું છે પોતાની ટાઈપનો ભગવાન સમજીને બેઠો હોય છે અને એટલો મોટો પોતાને પાવરફુલ સમજે છે કે આખી દુનિયા ઉપર હું પોતે રૂલ કરી શકું છું કે એવી ટાઈપનો એનો મનસ્થિતિ હોય છે. હું યજ્ઞ કરીશ, હું દાન આપીશ અને એ રીતે હું આનંદ અપાવીશ. આગલા અધ્યાયમાં આપણે 17મા અધ્યાયમાં બી સરસ રીતે જોશું કે આ લોકો જે યજ્ઞ દાન ને બધું જે કરે છે એ પણ કેવા ભાવથી, જે તમામ ગુણથી કરે છે, તો એની કેવી સ્થિતિ હોય છે. આપણે આ પ્રમાણે આવા મનુષ્યો મોહમાં ફસાયેલા છે. ડેફિનેટલી આ પ્રમાણે એ લોકો હોય છે. રાજેન્દ્ર પ્રભુજી, આપ ચેટ બોક્સમાં ટાઈપ કરો છો, પ્લીઝ આપ છેલ્લે પૂછી લેજો ને પ્રશ્ન. ડેફિનેટલી કવર કરી લેશું આપણા બધા પ્રશ્નો. ઓકે, હરે કૃષ્ણ. હવે 16મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, આ પ્રમાણે વિવિધ ચિંતાઓથી ઉદ્વિગ્ન થયેલા અને મોહ જાળ બંધનમાં ફસાયેલા તેઓ ઇન્દ્રિય ભોગમાં અત્યંત આસક્ત બને છે અને નરકમાં પડે છે. હવે ભગવાન શ્રી કૃષ્ણ આ બધી ચીજ પ્રણાલિકા વર્ણવ્યા પછી એ લોકોનું એન્ડ રિઝલ્ટ કેવું થાય છે એ આપણને સમજાવે છે અને એના માટે આપણને આસ્તે આસ્તે આપણને છે ને નરકની ડેફિનેશન આપણને સમજાવશે ભગવાન શ્રી કૃષ્ણ. અને જે નરકના દ્વાર છે એ આપણને કહેશે કે જેથી કરીને આપણને બહુ મૂલ્ય જ્ઞાન મળશે, એટલીસ્ટ આપણે આપણી પોતાની જાતને એનાથી કેવી રીતે બચાવવા. આ લોકોની તો બધી ગતિ આવી રીતે હોય જ છે, એ રીતે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે અને એ લોકો નરકમાં પડે છે. પછી 18મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે મિથ્યા અહંકાર, બળ, ઘમંડ, કામ તથા ક્રોધથી મોહિત થઈને અસુરી મનુષ્ય પોતાના શરીરમાં, બીજાઓના શરીરમાં સ્થિત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરની ઈર્ષા કરે છે. એટલે કે પોતાના શરીરમાં બી આત્માનો તો અંશ છે જ અને બીજાના શરીરમાં બી આત્માનો અંશ છે અને એના પ્રમાણે શું બધાની ઈર્ષા કરે છે તથા વાસ્તવિક ધર્મની નિંદા કરે છે. વાસ્તવિક ધર્મ શું છે? તો કે આધ્યાત્મિક ધર્મ છે. એની કન્ટિન્યુઅસલી એટલે આલોચના અને નિંદા અને ક્રિટિસિઝમ ની બધું કરે છે. તો અહીંયા એક સરસ મજાનો આપણે ફોટો છે, સિમ્બોલિક રીતે શિશુપાલનો અહીંયા એક્ઝામ્પલ છે. જ્યારે રાજસુ યજ્ઞ થઈ રહ્યો હતો ત્યારે શિશુપાલ આવીને ભગવાન શ્રી કૃષ્ણને ઘણી બધી આપણે અપશબ્દો નહીં બોલે છે અને એની ટીકા કરે છે અને આપણે કહી શકીએ કે ભાઈ આપણે ગાળો બી એવું બધું આપે છે. ત્યારે ભગવાન શ્રી કૃષ્ણ એમની અમુક ભૂલો એની માફ કરવાની હતી, લગભગ 100 ભૂલો જેવી હતી માફ કરવાની હતી. એ માફ કરીને પછી જેવી આગળ પોતે લિમિટ ક્રોસ કરે છે, ભગવાન શ્રી કૃષ્ણને વોર્નિંગ બી આપે છે અને નથી માનતા ત્યારે ભગવાન શ્રી કૃષ્ણના સુદર્શન ચક્ર દ્વારા એનું આપણે ધડ આખું અલગ થઈ જાય છે. તો આ જસ્ટ આપણે એક એક્ઝામ્પલ રીતે હતો કે આજની તારીખમાં બી આપણે શું છે, ઘણા લોકો એવા હોય છે કે આપણને આવીને કે ને આ બધું શું કરે છે, એમાંથી શું મળી જવાનું છે, શું છે, ભગવાન ક્યાં છે, દેખાય તને, તને શું મળ્યું મને કે, મારું તને ખબર છે, મારી પાસે આમ છે, મારી પાસે ઓલું છે, મારી પાસે આમ છે, એવી રીતે બધું આપણને ગણાવે. એટલે કે આપણે જે કરતા હોઈએ એની પણ આપણે નિંદા અને ઈર્ષા કરે, આપણો જે આધ્યાત્મિક ધર્મ છે એની પણ એ નિંદા અને ઈર્ષા કરે અને સાથે સાથે પોતાનું એ પ્રમાણે આમ ગણાવે અને એ કહીને આપણને શું કે ભાઈ આપણે બેવકૂફ છીએ, એવી રીતે આપણને એ લોકો વર્ણવે. તો આજે આપણને આવા માણસો છે ને ઘણી બધી આપણી આજુબાજુમાં જોવા મળી જતા હોય છે. ઘણી વાર આપણે શું કરીએ, જેમ કે કોઈક માણસ આમ માફ કરી દે, શું હવે નમાલા જેવો છે, એને કઈ માફ કરાતો હશે, એને કઈ આવી રીતે આમ કરાય, એને તારી હારે આમ કર્યું ને ત્યારે આમ કરવાનું, એટલે કે તરત આપણને ખબર પડી જાય કે આ થોડો ઘણો અસુરી ગુણ અથવા તમોગુણ વાળો છે. ઓકે, બરોબર છે, સાંભળી લેવાનું છે આપણે, ભલે આપણને નમાલો કહીને ગયો તો શું ફરક પડી જવાનો છે, એના નમાલા કહેવાથી શું આપણે નમાલા થઈ જવાના હતા? કઈ ફરક નથી પડવાનો આપણને. પણ આપણે શું છે એનાથી ઉશ્કેરાવાનું નથી, કારણ કે આ બધી ચીજ એટલા જ માટે હું તમને આપણે દાખલા આપણે વર્ણવીએ છીએ કે આપણી આજુબાજુ લાઈફમાં આપણને આવા બધા માણસો ડે ટુ ડે લાઈફમાં 1 ની 2 ની આખા દિવસમાં 10-12 માણસો મળી જ જતા હોય છે આપણે. તો ભગવાન શ્રી કૃષ્ણ આટલું સરસ રીતે જે વર્ણવેલું છે 18મા શ્લોક સુધી, એનો આપણે ફાયદો લેવાનો છે અને એ જ આપણે જાણી અને આપણા દૈવી ગુણોને વિકસાવવાના છે આપણે. હવે ભગવાન શ્રી કૃષ્ણ 19મા શ્લોકમાં કહે છે, જે લોકો ઈર્ષાળુ તથા ક્રૂર છે અને નરાધમ છે તેમને હું વિભિન્ન આસુરી યોનિઓમાં મૂકીને નિરંતર ભવસાગરમાં નાખ્યા કરું છું. એટલે કે લોકો આસુરી યોનિમાં જવાના હોય છે. હે કુંતી પુત્ર, આવા મનુષ્ય આસુરી યોનિમાં વારંવાર જન્મ ગ્રહણ કરીને ક્યારેય મારા સુધી પહોંચી શકતા નથી. ડેફિનેટલી ક્યારે પૂછે, શું કામ પૂછે, કોઈની ગતિ જ નથી એવી કોઈ જાતની. તેઓ ક્રમશ અત્યંત અધમ જીવનની ગતિ પામે છે. એટલે ઓલ ડિગ્રેડ થતા રહે છે એ લોકો અને આવી રીતે એ લોકો પોતાનું આખું જીવન નિકાળ કાઢી નાખે છે.
પછી 21મા શ્લોક આપણા માટે બહુ સરસ શ્લોક છે. આપણે જાણી શકીએ આમાં કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને નરકના 3 દ્વાર સમજાવે છે. આ નરકના 3 દ્વાર છે કામ, ક્રોધ અને લોભ. કામ એટલે કે આપણે ઈચ્છા, મોહ, માયા અને આકર્ષણ ને બધું. ક્રોધ એટલે કે ગુસ્સો અને લોભ એટલે કે આપણું ગ્રીડીનેસ, લાલચીપણું. દરેક શાણા મનુષ્ય તેમનો ત્યાગ કરવો જોઈએ કારણ કે તેમનાથી આત્માનું પતન થાય છે. હવે એટલીસ્ટ આ એક આપણે ટેક અવે મેસેજ બી આમાંથી લઈ લઈએ કે ચાલો આપણે આપણા કમસે કમ નરકના જે દ્વાર 3 દ્વાર આપણને ખબર પડી ગયા. હવે જેમ આપણે રાતના ઘરમાં સૂતા હોઈએ ત્યારે આપણે ઘરમાં બધા બારી બારણા ને બધું સરસ રીતે લોક કરી દઈએ, ડબલ લોક કરી દઈએ, સ્ટોપર ભરાવી દઈએ, કોઈ લેચ લોક હોય કાંઈ બી કરી દઈએ, જાળી બાંધી દઈએ, શટલ કોલાપ્સિયલ ગેટ બાંધી દઈએ, બધું કરીને આપણે તાળું બાંધીને આપણે કરીએ. તો જો આપણે આપણા ઘરની ને આપણી જે કહીએ બી જાનમાલની બધાની આપણે જે આપણી કોઈ ચીજ આપણી સાથે આવવાની નથી, પણ આપણે ડેફિનેટલી થોડી કાળજી રાખવી જોઈએ. આપણે એ પ્રમાણે જો એટલી કાળજી રાખતા હોઈએ તો આપણા જીવનની એટલે કે આપણી આધ્યાત્મિક જીવનની જે આપણું લક્ષ્ય આપણને ઓલરેડી ખબર પડી ગઈ છે તો એની પણ આપણે તો કાળજી લેવી જોઈએ ને. તો જેમ આપણે ઘરના દરવાજાને બધું બંધ કરીએ છીએ તો જેમ ભગવાન શ્રી કૃષ્ણએ 3 દ્વાર આપણને ઓલરેડી કહી દીધા છે તો આ 3 દ્વાર આપણે જો એને કાયમ માટે એને બંધ કરી દઈએ, આપણે હંમેશ માટે બંધ કરીને એની ચાવી એવી જગ્યાએ ફેંકી દઈએ કે જ્યાંથી કોઈ દી પાછી મળે નહીં આપણને. એટલીસ્ટ આપણે થોડા ઘણા તો એ તો શ્યોર થઈ ગયા કે ચાલો આપણો અધોગતિ અથવા પતન તો નથી થવાનું, આપણે નરકમાં તો નથી જવાના આપણે. હવે જેમ જેમ આપણે પ્રયાસ કરશું એમ ઉચ્ચતર લોક અથવા અને ઓર સરસ મજાના પ્રયાસ કરશું તો કદાચ આપણને મુક્તિ અથવા મોક્ષના બી દ્વાર ખુલી જશે. જેમ ભગવાન શ્રી કૃષ્ણે આપણને સ્ટાર્ટિંગમાં કીધેલું કે જે દૈવી ગુણ હોય છે એ લોકો માટે મુક્તિના અથવા મોક્ષના દ્વાર ખુલી જાય છે. એ લોકો એને લાયક બની જાય છે, એલિજિબલ બની જાય છે. તો એટલીસ્ટ આપણે આપણા આ 3 દ્વારને હંમેશ માટે બંધ કરી દેવાના છે આપણે, કે જેથી આપણે થોડા ઘણા તો સેફ થઈ ગયા. જેમ આપણે આપણી માલ બરાનું બધા આપણી જાનની આપણે રાતના જેમ સાર સંભાળ લઈએ છીએ, ડેઈલી રાતના આપણે લોક કરીને કરીએ છીએ, તો આપણે પણ એ નિયમ જો આપણે કરી લઈએ, રાતના જો આપણે ઘરની દાળમાં લોક કરતા હોઈએ તો સવારે ઉઠીને તરત આપણે આ પાછા 3 ગેટના આપણે તાળા ચેક કરી લેવાના, ભાઈ તાળા બરાબર છે ને આપણે, કારણ કે આપણે તો ઓલરેડી લોક કરી દીધા છે, ચાવી બી ફેંકી દીધી છે, પણ ખાલી તાળા જઈને જોઈ લેવાના કે કોઈ આવીને તાળું તો નથી તોડી ગયું ને. આપણે જેમ કે ડેઈલી સવારે ઉઠીને આપણે આ 3 તાળા ચેક આપણે કરી લઈએ, આપણો દિવસ સરસ મજાનો જાય અને એટલીસ્ટ આપણે નરકમાંથી તો બચી જઈએ આપણે. હવે આ રીતે પછી 22મા શ્લોકમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે કુંતી પુત્ર, જે મનુષ્ય નરકના આ 3 દ્વારોથી બચી ગયેલો છે. આપણને સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણ એ જ ટેકનિક બતાવી દીધી કે જે બચી ગયેલો છે તે આત્મ સાક્ષાત્કાર માટે કલ્યાણકારી કાર્ય કરે છે અને પછી ક્રમશ પરમ ગતિ પામે છે. તો ડેફિનેટલી પછી આપણા મોક્ષના દ્વાર ખુલી જ જવાના છે. એટલીસ્ટ આપણે જો નરકના 3 દ્વાર બંધ કરી દઈએ તો અને હંમેશ માટે એને બંધ રાખીએ તો. પછી 23મા શ્લોકમાં કહે છે કે જે મનુષ્ય શાસ્ત્રોના આદેશની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તે મનુષ્ય વર્તન કરે છે તે નથી સિદ્ધિ પામતો, નથી સુખ પામતો કે નથી પરમગતિ પામતો. હવે અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ થોડોક એક નવો ટોપિક છેડે છે અને આપણો આગલો અધ્યાય જે છે એ આ શ્લોકમાંથી જ અર્જુનનો પ્રશ્ન ઉભો થશે કે જે લોકો શાસ્ત્રોને નથી માનતા એ લોકોની ગતિ કેવી? એ લોકો સત્વગુણ ગણાય, રજોગુણ ગણાય કે તમોગુણ ગણાય? એટલે કે 17મા અધ્યાયના સ્ટાર્ટિંગમાં અર્જુનનો એ જ પ્રશ્ન આવશે જે આ શ્લોકમાંથી ઉદ્ભવે છે એનો પ્રશ્ન, અને એ પ્રમાણે ભગવાન શ્રી કૃષ્ણ આપણને શ્રદ્ધાત્રય વિભાગ યોગ બહુ સરસ રીતે આપણને સમજાવશે. એમાં યજ્ઞ, તપ, દાન બધી ચીજ આપણને સમજાવશે અને શરૂઆત આપણને આપણી ફૂડિંગ હેબિટથી શરૂ કરશે. અને એમાં પણ આપણને તપ જે છે એ પણ 3 ટાઈપનું તપ આપણને સરસ રીતે સમજાવશે કે ભાઈ આપણે શરીરનું તપ, વાણીનું તપ અને વિચારનું તપ. તો આ રીતે આપણે સરસ રીતે જોડશું અને એમાં આપણે જેમ આ અધ્યાયમાં આપણી જગ્યાએ જોયું કે જે અસુરી લોકો બી યજ્ઞ અને દાન કરે છે એની સ્થિતિ કેવી હોય છે અને એનું એન્ડ રિઝલ્ટ કેવું આવે છે એ પણ ભગવાન શ્રી કૃષ્ણ આપણને સરસ રીતે એમાં સમજાવશે. તો આ રીતે ડેફિનેટલી આ શ્લોકને આપણે થોડોક અહીંયા પાર્ક કરી રાખીએ. આપણે આના ઉપર કાલ પૂરતો આપણે લેશું. જસ્ટ આનો નંબર યાદ રાખજો, 16મા અધ્યાયનો 23મો શ્લોક, જેનાથી આપણે અર્જુનનો પ્રશ્ન ઉભો થશે આપણે. પછી 24મા શ્લોક છેલ્લા શ્લોકમાં કહે છે કે તેથી મનુષ્ય શાસ્ત્રોના નિયમો પરથી સમજવું જોઈએ કે શું કર્તવ્ય છે અને શું કર્તવ્ય નથી. આવા નિયમો અને નિયંત્રણો જાણીને મનુષ્ય એવી રીતે કર્મ કરવું જોઈએ કે જેથી ક્રમે ક્રમે શને ઉન્નતિ પામી શકે. તો હવે ડેફિનેટલી આપણે શાસ્ત્રોના રિલેટેડ એના જ છે કે જે આપણે શાસ્ત્રોમાં નિયમની બધા જે લખેલા છે આપણે એને સમજવા જોઈએ અને આપણે એને કર્તવ્ય તરીકે એટલે કે આપણે એઝ અ મેટર ઓફ ડ્યુટી તરીકે સમજીને આપણે સમજવું જોઈએ કે આપણે શું કરવું જોઈએ અને શું ન કરવું જોઈએ. અને ડેફિનેટલી જાણ્યા પછી આપણે આપણી લાઈફને બી આપણે નિયંત્રણ કરી શકીએ છીએ. આ રીતે ભગવાન શ્રી કૃષ્ણ અહીં આપણને સમજાવે છે. તો અહીં આપણે અધ્યાય પૂરો થાય છે, પણ આમાં થોડીક એડિશનલ સ્લાઇડ્સ છે આપણે તો એ બી આપણે કવર કરી લઈએ કે જો થોડી પ્રેક્ટિકલ ઓરિએન્ટેડ સ્લાઇડ્સ છે આપણે સમજી લઈએ.
આ અધ્યાયને રિલેટેડ જ છે આપણી. તો સૌપ્રથમ તો આપણે શું છે આ દૈવી ગુણ અને એટલે કે દૈવાસુર વિભાગયુગ આપણે ચેપ્ટર જોયું. તો હવે દૈવી ગુણ અને અસુરી ગુણો એ જ આપણે જેમ અલગ અલગ યુગ હતા ને એ રીતે અલગ અલગ યુગ પ્રમાણે જેમ જેમ સતયુગમાંથી અત્યારે કલયુગ આવ્યો એવી રીતે દૈવી ગુણ અને અસુરી ગુણો એનું પણ છે ને આસ્તે આસ્તે સ્થળાંતર થતું ગયું અને એ આસ્તે આસ્તે છે ને ઓર પાસે ને આવતા રહ્યા. હવે આપણે એને આ રીતે સમજીએ આ ટેબલ દ્વારા કે જયારે સત્યયુગ હતો ત્યારે જેમ કે હિરણ્યકશ્યપ જેવો આપણે દાનવ હતો અથવા અસુર હતો અને પછી એનો વધ કરવા આપણે વરાહદેવ આવ્યા. તો વરાહદેવે પણ પોતે પ્રગટ થયા આપણે અને આપણે દેવલોકમાંથી આવ્યા અથવા તો આપણે કહી શકીએ કે કૃષ્ણ ભગવાન એ પ્રમાણે અવતાર લીધો અને વરાહદેવના રૂપમાં આવી અને હિરણ્યકશ્યપનો નાશ કર્યો. તો એ ડેફિનેટલી શું છે બે જુદા જુદા ગ્રહોમાં હતા. હિરણ્યકશ્યપ આપણા મૃત્યુલોકમાં હતા અને વરાહદેવના ઉચ્ચતર લોકમાં હતા, એટલે કે અલગ અલગ ગ્રહોમાં હતા અને એ રીતે આવીને એનો પછી નાશ થાય છે. પછી એવું સતયુગ, પછી ત્રેતાયુગ. તો ત્રેતાયુગમાં શું છે આપણે કે ભાઈ રામ અને રાવણનો આપણે એક્ઝામ્પલ લઈએ. રામ પણ આપણે ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર હતા અને રાવણ આપણે અસુર તરીકે લઈએ. તો એ લોકો શું છે અલગ અલગ દેશમાં હતા. જેમ કે રામ આપણે અયોધ્યાને આપણે રિલેટેડ આપણે સંબંધિત લઈએ તો આપણે ભારત થઈ ગયું અને રાવણ જો આપણે લંકાની સાથે આપણે આપણે કનેક્ટ કરીએ તો આપણે શ્રીલંકા થઈ ગયું આજની તારીખમાં. એટલે કે એ લોકો શું છે અલગ અલગ દેશમાં હતા. આ જસ્ટ એક આપણા સમજવા માટે આપણે આ કેળવીએ છીએ. આપણને ખબર નથી કે ત્યારની જે ભૌગોલિક સ્થિતિને બધી કેવી રીતે હશે, પણ જે અત્યારની સિચ્યુએશન છે એ પ્રમાણે આપણે એને સમજીએ છીએ. પછી આવ્યો દ્વાપર યુગ. દ્વાપર યુગ એટલે કે પાંડવો અને કૌરવો. તો પાંડવો અને કૌરવો શું છે કે ભાઈ આપણે કહી શકીએ કે ભાઈ એક જ આપણે બે ભાઈઓના પુત્રો હતા. એટલે કે એક જ કુટુંબની અંદર જ આપણે કૌરવોને માની લો આપણે દેવી આસુરી ગુણો સાથે કમ્પેર કરીએ અને પાંડવોને જો આપણે સતોગુણ સાથે કમ્પેર કરીએ. જેમ ભગવાન શ્રી કૃષ્ણ આપણને આધ્યાત્મ શ્લોકમાં જ કીધું છે આપણને કે હે પાંડુ પુત્ર તું ગભરાઈશ નહીં કારણ કે તું દૈવી ગુણ સાથે જન્મેલો છે. એટલે આપણે ડેફિનેટલી એને દૈવી ગુણમાં જ લેવાના છે. અને કૌરવોને આપણે એના ઓપોઝિટ આપણે અસુરી તરીકે લઈએ. એટલે કે એ તો માટે એ લોકોનો નાશ થયો કારણ કે ભગવાન શ્રી કૃષ્ણ ચોથા અધ્યાયમાં આપણને કીધેલું હતું કે ભાઈ મારા ભક્તોનો ઉદ્ધાર કરવા, એના શત્રુઓનો નાશ કરવા હું પ્રગટ થાઉં છું તો અવતરિત થાઉં છું. આ કૌરવો આપણે એ રીતે અસુરી હતા. હવે એ શું છે કે ભાઈ અલગ અલગ દેશમાંથી પછી એક કુટુંબમાં આવી ગયા. આજે જેમ કે બે ભાઈઓના સંતાન જ એટલે કે જ્યાં જ્યાં આપણે જોઈએ છીએ કે ભાઈ ભાઈનો ઝઘડો હોય છે ત્યાં મહાભારત સર્જાય જ છે. પણ હવે તો ત્યારે આપણે કલયુગમાં રહીએ ને, કલયુગમાં તો છે ને ઓર નજીક આવી ગયા છે. અને ઓર નજીક શેમાં છે તો કે ભાઈ એક જ માણસની અંદર જ દૈવી ગુણ અને અસુર ગુણ આવી ગયા છે. આજે જેમ કે અહીંયા દૈવી ગુણના આપણે 3-4 દાખલા લઈએ, નમ્રતા, અન્યને મદદ કરવી, સહનશીલતા, જે આપણે 26 ગુણમાંથી આપણે 3 ગુણ અહીંયા મેન્શન કર્યા છે, પછી એટસેટ્રા આવી ગયો છે. અને એવી જ રીતે આપણે ક્રોધ, લાભ, ઈર્ષ્યા, વાસના આ બધી ચીજ એક જ માણસમાં કમ્બાઇન્ડ થઈ ગઈ છે. અત્યારે એક જ માણસની અંદરમાં આપણે અસુરી ગુણો બી હોય છે અને દૈવી ગુણો હોય છે અને એ આપણે અત્યારે કલયુગ થઈ ગયું છે આપણે. તો હવે આપણે શું કરવાનું છે કે ભાઈ આપણે અસુરી ગુણોને આપણે હટાવવાના છે અને દૈવી ગુણોનું આપણે વધારે ને વધારે આપણે નિરૂપણ કરવાનું છે. હવે હટાવી બહુ અઘરી ચીજ છે આપણે, પણ નિરૂપણ કરવા માટે આપણે પ્રયાસ કરીએ ને તો આસ્તે આસ્તે થઈ શકે. તો હવે આપણે જોઈએ કે ભાઈ આપણે કેવી રીતે કરી શકીએ છીએ. એટલે કે આપણા દૈવી ગુણોનો વિકાસ કેવી રીતે કરવો અને આપણામાં રાક્ષસીને કેવી રીતે આપણે હરાવવો. આ આપણે એક જ માણસ છે માની લ્યો, આ આપણા જમણી બાજુ માની લો આપણા દૈવી ગુણો છે અને આપણા ડાબી બાજુ તરફ આપણે અસુરી ગુણો છે. એટલે કે અત્યારે એ માણસના જમણી ડાબી બાજુ લઉં છું, નહીં કે આપણે અત્યારે જોઈએ છે એ રીતે જમણી બાજુ. તો હવે આપણે એને કેવી રીતે આપણે કેળવવા જોઈએ. સૌ પ્રથમ તો શું છે આપણે આધ્યાત્મિક જર્ની આપણે ક્યારે શરૂ કરવી જોઈએ, ભક્તિ જીવન ક્યારે શરૂ કરવું. જેમ કે પ્રહલાદ મહારાજ અને ધ્રુવ મહારાજ જેવા ભાગ્યશાળી તો આપણે છીએ નહીં. પ્રહલાદ મહારાજે તો જન્મ પહેલા જ માતાના ગર્ભમાં હતા ત્યારથી જ એમની આધ્યાત્મિક જર્ની શરૂ થઈ ગઈ હતી. ધ્રુવ મહારાજે 5 વર્ષની ઉંમરમાં સરસ મજાની ભગવાન શ્રી કૃષ્ણની 6 મહિના જેવી કઠોર તપસ્યાને કરી. પછી એમને પ્રાપ્ત થયું. ભગવાન શ્રી કૃષ્ણ એવી બુદ્ધિ બી આપી, એવું જ્ઞાન બી આપ્યું કે જે પેલા અર્થાર્થી હતા, અર્થાર્થીમાંથી પછી સમજી ગયા કે ભાઈ ભગવાન મને મળી ગયા તો બીજું કઈ મને જોતું નથી. તો આપણે ક્યારથી શરૂ કરવી. હવે આમાંથી આપણે જોઈ શકીએ છીએ બધા ફોટા અલગ અલગ આપેલા છે. તો આપણે આપણા કોઈ બી આમાં આપણને ફિટ કરી શકીએ છીએ કે ચાલો અત્યારે હું આ ટાઈપનો છું અથવા આ ટાઈપનો છું અથવા આમાં બી આવી ગયો હોય તો ખબર નથી. તો આપણે ડેફિનેટલી આ 3 લેવલમાં તો અત્યારે છે નહીં, આ 4માંથી એકમાં હશું આપણે અત્યારે. તો કે ને કે ભાઈ જાયગા ત્યારથી સવાર. જેમ આપણે એક શ્લોકમાં આપણે શરૂઆતનો મિનિંગ બી લીધેલો કે શરૂઆતમાં જ ઇન્દ્રિયનું દમન કરવું જોઈએ. એમાં શરૂઆતમાં આપણે 2 રીતે સમજાતા. તો ડેફિનેટલી આજે પણ આપણે જેમ કે જાયગા ત્યારથી સવાર આપણે જો આધ્યાત્મિક જર્ની અને ઓલરેડી ઉઠેલા જોઈએ
તો આપણી આધ્યાત્મિક જર્ની ઓર સરસ રીતે આગળ વધારવાની છે. અને જો આ બધું જાણી કરીને આપણને આધ્યાત્મિક જર્ની આપણા અંદરમાં અંતસ્ફૂર્ણ થાય તો એની રીતે આ જાગ્યા ત્યારથી આપણે સવાર કરી અને એ આપણી આધ્યાત્મિક જર્ની આપણે શરૂ કરવાની છે. હવે પછી આવે છે આપણે કે શરૂઆત આપણે શેનાથી કરવી. જો આપણે જાગ્યા હોઈએ તો ડેફિનેટલી આપણે દિવસની એક માળાનો નિયમ લેવાનો છે અને જે ઓલરેડી જાગેલા છે એને આસ્તે આસ્તે ક્રમશ શનિ કરીને 16 માળાનો આપણે ડેઈલી કરવાની એ રીતે નિયમ લેવાનો છે. તો એ આપણી આધ્યાત્મિક જર્ની શરૂ થઈ ગઈ કહેવાય. અને સાથે સાથે આપણે શ્રવણ શાસ્ત્રો એટલે કે આપણા બધા શાસ્ત્રો જે છે, આવા લેક્ચર્સ છે, આવા ક્લાસીસ છે, ઘરમાં આપણે પઠન છે, પુસ્તકો લઈને વાંચીએ, બધું કરીએ. આજે જેમ કે સવારના આપણે શ્લોકા પઠન કરીએ છીએ, રાજેન્દ્ર પ્રભુજી, જય શ્રી માતાજી, પુણ્ય માતાજી, બધા તો એ પણ આપણે ઘરમાં બી કરી શકીએ. આ બધી ટાઈપનું તો લિસનિંગ એક્ટિવિટી નહીં થઈ ગઈ, તો એ પણ આપણી આધ્યાત્મિક આપણા કર્મ જ બંધાય છે, અકર્મ આપણા બંધાય છે, આપણે જે આપણને મુક્તિ કરતા કર્મ છે. અને પ્રસાદનું સન્માન એટલે કે ડેફિનેટલી જ્યારે મળે ત્યારે આપણે ભગવાનને બધું ધરીને આપણે પ્રસાદને આપણે ગ્રહણ કરવાનું છે. અને આ પણ એક બહુ સરસ ઇમ્પોર્ટન્ટ ચીજ છે કે ભાઈ કુશળતાપૂર્વક તમારી સંગત પસંદ કરો. આપણે ઓલરેડી જોઈ ગયા છે કે અત્યારની તારીખમાં આપણે જે દુસંગ છે, જેમ કે આપણે મોબાઈલ, ટેકનોલોજી અને સોશિયલ મીડિયા, એ બધાને આપણે જેટલા આપણે દૂર કરીએ અથવા કામ પૂરતા જ આપણે યુઝ કરીએ અથવા માની આધ્યાત્મિક પર્પઝ માટે જ યુઝ કરીએ તો એ સારું છે. નહીં તો આપણે બધા ભક્તોના સંઘમાં બી આપણે રહી શકીએ છીએ અને આપણી આધ્યાત્મિક જર્ની આપણે સરસ રીતે આગળ વધારી શકીએ છીએ. અને હવે આપણે થોડુંક સ્પિરિચ્યુઅલી વિચારીએ કે ચાલો આ બધું ચીજ તો કરી લીધું અને હવે આપણી પાસે જે થોડું ઘણું આ બધી ચીજ ભગવાને દીધેલી બધું જ છે, આપણે એ રીતે માનીએ તો હવે જેમ કે આપણે 6 લાયકા તો આપણને શું આપણને જે ગર્વ આપે છે અથવા આપણને અભિમાન આપણે કહી શકીએ કે અને સાથે સાથે ઘમંડ બી આવી જાય છે આપણને. તો એટલા માટે બંનેને કમ્બાઇન્ડ કરીને અહીંયા ગર્વ વર્ડ વાપરેલો છે કે ભાઈ માની લો આપણી પાસે થોડા ઘણા પૈસા થઈ ગયા છે, સંપત્તિ થઈ ગઈ છે, પ્રોપર્ટી થઈ ગઈ છે, આપણું મ્યુચ્યુઅલ ફંડ આ તે બધું રિટાયરમેન્ટ પ્લાનિંગ ને બધું થઈ ગયું છે ને બધું આપણે છે. ઓકે, ઠીક છે. તો એના માટે આપણે કોને થેન્ક્સ કહેવાનું છે? ભગવાનને થેન્ક્સ કહેવાનું છે આપણે. પછી એવી જ રીતે માની લો આપણી પાસે કોઈ કે સારી એવી ડિગ્રીઓ મેળવી લીધેલી હોય, સારા એવા શિક્ષિત થઈ ગયા હોય, પછી એવી રીતે કોઈ માની લો આપણે લેડીઝ હોય કે જેને બહુ સરસ મજાની બ્યુટીફુલ હોય, સુંદરતા હોય. ઓકે, પ્લસ આપણે પેલા બધી સિચ્યુએશન ડિસ્ક્રાઇબ કરી લઈએ, પછી આપણે શું વિચારવાનું છે એના ઉપર આપણે જોશું. પછી આપણી પાસે માની લો આજે કોઈ સારા એવા પૈસા કે આપણી ભણવાના કારણે કે આપણી સુંદરતાના કે કોઈના કારણે આપણે કોઈ એવો સ્ટેટસ અથવા પોઝિશન આપણે ધરાવીએ છીએ, હોદ્દો ધરાવીએ છીએ, એ રીતે છે. આમાં એમ નથી કે આપણે આપણો વોટ્સઅપનું સ્ટેટસ જે અપડેટ કરીએ છીએ એ નથી. આપણી લાઈફમાં એક આપણું એવું માની લો કોઈક આપણે સ્ટેટસ અચીવ કરી લીધું છે એ પ્રમાણે આપણે પછી આજની તારીખમાં બહુ જે નવી ટ્રેન્ડ નીકળી છે કે ભાઈ યંગ દેખાવું. છોકરાઓ લોકો 6 પેક એબ્સ બનાવતા રહેતા હોય છે, છોકરીઓ લોકો બ્યુટી પાર્લરમાં ને બધામાં જતા હોય છે અને પોતે જે વાસ્તવિક ઉંમર હોય એનાથી એને 5, 10, 15, 20 વર્ષ સુધી એને યંગ દેખાવાનું હોય છે. અને જો કોઈ નેચરલી આવા યંગ દેખાતા હોય તો બહુ મોટો પોતે એમાં ગર્વ મહેસૂસ કરતા હોય છે. અને પ્લસ પાછું એવું કોઈ માની લો આપણને આપણે સારા પરિવારમાં જન્મી ગયા હોઈએ, જેમ કે અહીંયા એક સિમ્બોલિક રીતે આપણે મુકેશ અંબાણીનો ફોટો છે આપણે આવા બીજા ઘણા બધા એવા પ્રતિષ્ઠિત વ્યક્તિ હશે. અને સારો પરિવારનું ડેફિનેશન એમ નથી કે ભાઈ ખાલી પૈસાથી સર્વગુણ સંપન્ન હોય, પણ આપણે સંસ્કારથી, એ લોકોના આચરણથી અને એ લોકોના ગુણોથી અને એ લોકોના જ્ઞાનથી એ લોકો સંસ્કારી અને સારો પરિવારની આપણે ડેફિનેશન લઈ શકીએ છીએ. તો હવે માની લો આપણી આ પાસે બધું થોડું થોડું માત્રામાં આવી ગયું છે. કોઈ ચીજ વધારે માત્રામાં આવી છે, કોઈ ચીજ ઓછી માત્રામાં આવી છે, બધું જ છે આપણે. તો અલ્ટિમેટલી શું આપણે આ બધાનો આપણે ઘમંડ અથવા અભિમાન કરવાનો છે? શું? ડેફિનેટલી નોટ. આપણે બધું છે ને ભગવાનને અર્પિત કરી દેવાનું છે, ભગવાનને આપણે સમર્પિત કરી દેવાનું છે. કાલે ઉઠીને કોઈ પણ આપણને આવી ચીજ માટે આપણને કહે કે તમારી પાસે આ છે, એમ છે, ઓલું છે, એવા કોઈ માની લો સો કોલ્ડ ખુશામતકારો બી આવી જાય, કારણ કે આપણને મળવાના જ છે બધા અને આપણે એનાથી બચીને રહેવાનું છે. તો આપણે શું કહેવાય, ઠીક છે ભગવાનની કૃપા છે, જે છે ભગવાનની કૃપા છે, બસ એવી રીતે કરીએ ને આપણા મનમાં છે ને જેમ પેલો અભિમાનનો અથવા ઘમંડનો જે ભાવ હોય ને એ આસ્તે આસ્તે છે ને ઓગળવા માંડે. જેમ બરફ ઓગળતું જાય, પાણી થઈ જાય, પછી એને પાછું બરફમાં મૂકવા માટે તમારે એક્સ્ટ્રા એફર્ટ આપવો પડે, પણ એ બરફ આસ્તે આસ્તે એના મેળે ઓગળતું જાય ને તમને ખબર ન પડે. તો આવી રીતે જેમ જેમ જ્યારે આપણે ભગવાનને આપણે અર્પિત કરતા જઈએ, સમર્પિત કરતા જઈએ, તો આપણી અંદરનો જે અભિમાન અથવા ઘમંડનો જે ભાવ છે ને એ ઓટોમેટિકલી બરફની જેમ છે ને ઓગળતો જાય. અને એકવાર ઓગળી ગયા પછી છે ને પાછું એને બિલ્ટઅપ કરવો છે ને થોડું ઘણું ટાઈમ લાગે અને આપણે ચાહીએ છીએ કે કોઈ બિલ્ટઅપ થાય જ નહીં. તો આ રીતે બીજો આપણે એવો ભાવ હોય
તો પણ એ આપણા દૈવી ગુણ આપણને બિલ્ડઅપ કરવામાં બહુ સારું આપણને મદદ કરે. કારણ કે આપણે જોઈ ગયા છે અસુરી લોકોમાં શું છે, મિથ્યા પ્રતિષ્ઠા, મિથ્યા અહંકાર, એ બધું બહુ હોય છે. અને અહંકાર અને પ્રતિષ્ઠા અને બધાનું શેનું આપણને આ બધી ચીજોમાંથી આપણે કેળવીએ છીએ. આ બધી ચીજ આપણે અર્પિત કરી દઈએ, ઓકે છે બરાબર છે. ઓકે, અહીંયા એક રીતે બીજું કહેવામાં આવેલું છે, પ્રાઇડ એન્ડ એરોગન્સ ધ ડાઉનફોલ ઓફ ધ મેનકાઇન્ડ, આપણને પતન તરફ લઈ જાય છે. અને પતન આપણામાં અને પછી અસુરમાં કોઈ ફરક છે જ નહીં. આપણે બાકી બધા દૈવી ગુણ હોય પણ આવું એક જાતનો પણ કોઈ ઘમંડ અથવા અભિમાન જો આપણામાં આવી જાય તો એ આપણું ડાઉનફોલ નોતરે છે. બે ચીજ છે ને બહુ ભયંકર છે. રાધાનું કહીશ કે 3 ચીજ છે ને બહુ ભયંકર છે. એક તો આપણે આ દમ, આપણે શું કહેવાય, અભિમાન અને શું કહેવાય, ઘમંડ, એને એક ચીજમાં લઈ લઉં છું. બીજો આપણે ક્રોધ, અને ત્રીજો આપણો અહંકાર. અહંકાર આપણે કહી શકીએ કે થોડો ઘણો આપણને ઓલાની સાથે જ આપણે ઘમંડ અને અભિમાનની સાથે મિક્સ કરી શકીએ. એટલા માટે મેં પહેલા 2 કીધું, પણ પછી આપણે 3 રીતે લઈ શકીએ. આ 3 ચીજ તો છે ને હંમેશા માણસનું વિનાશ જ નોતરે છે. એટલે કે બને ત્યાં સુધી છે ને આપણે જો એનાથી અવોઇડ કરીએ તો આપણા દૈવી ગુણ આપણને બિલ્ડઅપ કરવામાં વધારે સારો ફાયદો થાય. પછી હવે આવે છે આ ચીજ. આ ચીજ પણ છે ને આપણા માટે બહુ કોમન ચીજ છે. સૌથી પહેલા તો શું છે, આપણે ઇન્દ્રિય, આપણે અહીંયાથી શરૂ કરીએ, લેફ્ટ હેન્ડ કોર્નર નીચેથી. આપણે ઇન્દ્રિય આપણી છે ને બધી અપૂર્ણ છે. હવે એમાં દાખલો લઈએ આપણે કે ભાઈ આપણી જે આંખ ઘણીવાર જે જોવે છે એ હકીકતમાં હોતું નથી. આપણે જેમ કે 15મા અધ્યાયમાં આપણે એક્ઝામ્પલ લઈ લીધો, આપણે તો મૃગજળનો નહીં. એટલે કે આપણે ઘણીવાર આપણને આજે ઓપ્ટિકલ ઇલ્યુઝન ને બધા બી આપણે મોબાઈલમાં ને એવા બધા કેવા સરસ મજાના ફોટા ને બધું આવતું હોય ક્યારેક ક્યારેક, કે જોતા હોઈએ કંઈક પણ એમાં પછી હોય હકીકત બીજી કંઈક. આપણને કંઈક સીધી લાઈન છે, કંઈક ગોળ ચક્કર ફરતું હોય દેખાય, હોય નહીં કાંઈ ને એવું બધું હોય છે આપણે. એટલે કે આપણી ઇન્દ્રિયો છે ને અપૂર્ણ છે. બીજું આપણે આંખનું થયું, કાનનું બી આપણે લઈ લઈએ તો બધા અવાજ આપણને સંભળાતા નથી. અમુક ઓલા ઉપરથી ઉપર થાય તો જ આપણને અવાજ સંભળાય છે, અને અમુક ઓલાથી ઉપર થાય તો એ આપણા કાનને પરમાનન્ટલી ડેમેજ બી કરી શકે છે. એટલે આપણી ઇન્દ્રિય છે ને અપૂર્ણ છે. જ્યારે ઘણા બધા જે પ્રાણીઓ, બીજા જે જીવો હોય છે, એમાં બહુ ઓલા નાનામાં નાનો સૂક્ષ્મ અવાજને બી સાંભળવાની શક્તિ હોય છે, જે આપણામાં હોતી નથી. એટલે કે આપણી ઇન્દ્રિયો બધી અપૂર્ણ છે. અને ડેફિનેટલી આપણે બીજું બી લઈએ આપણે કે જે બોલવાનું છે, આપણે બોલતા નથી અને એ બધું આવી જ જાય છે એમાં. હવે આના કારણે શું છે, આપણને ભૂલ કરવા માટે આપણે ટેવાઈ જઈએ છીએ. કારણ કે આપણે જે જોવાનું હોય જોતા નથી, જે સાંભળવાનું હોય સાંભળતા નથી, જે બોલવાનું હોય બોલતા નથી, જે કરવાનું હોય કરતા નથી. અને કંઈક ને કંઈક જાણતા અજાણતા આપણાથી ભૂલ થઈ જ જાય છે. એટલે કે કહેવાય છે ને કે માણસ માત્ર ભૂલને પાત્ર. ભૂલ થવાની ને થવાની જ છે. આપણે ક્યારેક મોટી ભૂલ હોય છે, ક્યારેક નાની ભૂલ હોય છે. ક્યારેક લોકો ભૂલમાંથી શીખે છે તો ક્યારેક ભૂલ એને બહુ મોંઘી પડે છે અને એમાંથી પણ એક મોટું લર્નિંગ મળે છે. એ રીતે આપણે થાય છે. પછી હવે શું છે, ખોટો ભ્રમ. ભ્રમ શેનો છે આપણે? તો કે ભાઈ આપણે આ ભૌતિક દુનિયામાં ને બધામાં આપણે સુખ ગોતીએ છીએ, શાંતિ ગોતીએ છીએ, આનંદ ગોતીએ છીએ, અને આપણે ઇન્દ્રિયો તૃપ્તિ અને ઇન્દ્રિયોના સુખ માટે જ આપણે કામ કરતા હોઈએ છીએ. તો એ પણ એક આપણો સૌથી મોટામાં મોટો ભ્રમ છે આપણને. અને આ ત્રણેય ચીજ જ્યારે આપણામાં હોય છે ત્યારે આપણે શું સમજીએ કે સામેવાળાને બી આપણને આપણા જેવા જ આપણે માની લઈએ છીએ કે ભાઈ ઓકે ચાલ ને, જેમ હું ભૂલ કરું છું એવી તો ભૂલ કરશે ને, એને બી તો કંઈક મિસઅન્ડરસ્ટેન્ડિંગ અથવા કંઈક ભ્રમ થયો હશે ને, મને આ બરાબર સમજાણું નથી, એને બી તો ક્યારેક નહીં સમજાણું હશે ને. એટલે ક્યારેક ને ક્યારેક આપણે આવી રીતે આપણે શું છે, સામેવાળાને આપણી છેતરવાની જે પ્રવૃત્તિ હોય છે એ બાય ડિફોલ્ટ આવી જાય છે. જેમ આપણે એકવાર ક્લાસ લેતો હતો ત્યારે એક જણ કહેતા હતા કે ભાઈ આપણે ખોટું બોલવા નથી ચાહતા તો બી આપણા મોઢામાંથી ક્યારેક ને ક્યારેક ખોટું નીકળી જાય છે. અને શું કામે ખોટું નીકળે છે? તો કે સામેવાળા માણસને છેતરવા માટે. મેં પછી જયારે પૂછ્યું ને કે શું કામે ખોટું નીકળે છે, તો કે હું એની પાસેથી આમ કામ કરાવતો હતો ને, એ જ આવી ગયું ને, આપણે છેતરવાની વૃત્તિ આવી ગઈ, આપણને ખબર પડી ગઈ કે ચાલો હું આમ બોલીશ, કોણ સાંભળવા વાળું છે, કોણ જોવા વાળું છે. આપણે જયારે એક શ્લોકમાં જોયું હતું ને કે ભગવાન શ્રી કૃષ્ણ બધાના સાક્ષી તરીકે છે, એ બધું સાંભળે છે, બધું જોવે છે. પણ શું છે, આપણે ટેન્ડન્સી થઈ જાય છે અને ઘણી વાર શું છે, આમ નોર્મલ થઈ જાય છે. બહુ આપણે કહીએ ને કે બહુ સિરિયસલી બી આપણે નથી હોતું, કેઝ્યુઅલી આપણે ઘણી વાર એવું કરી લઈએ છીએ. આપણે બીજાને છેતરવાની વૃત્તિ આપણામાં આવી જાય છે. અને લાસ્ટ બટ નોટ ધ લિસ્ટ, આજે જે આપણે શું છે કે ભાઈ ગૂગલ મહારાજને આપણે સૌથી મોટા ભગવાન માનીને બેસી ગયા છે. તો જેમ કે કળિયુગમાં રાક્ષસો ભગવાન કે શાસ્ત્રમાં માનતા નથી. એ લોકો આ બધા ટેકનોલોજી ઉપર અને બધા આપણે કહીએ ને એના ઉપર એટલા બધા ડિપેન્ડન્ટ થઈ ગયા છે કે એને જ એ જ ચીજ છે, એના વગર અમારી લાઈફ છે જ નહીં, એવું બી આપણે ન માનવું જોઈએ. નો ડાઉટ આજની તારીખમાં ઇમ્પોર્ટન્ટ છે, ઘણીવાર આપણને ફાયદો બી અપાવે છે. ઇવન આજે અત્યારે થેન્ક્સ ટુ ટેકનોલોજી, જેના જ કારણે આપણે અત્યારે બધાનો આપણે આ સરસ મજાના ક્લાસીસનો લાભ લઈ રહ્યા છીએ. તો એના માટે આપણે શું છે, એક ભગવાનની શ્રી કૃષ્ણ દ્વારા આપણે જે બધી બનાવેલી જે ચીજો છે એને આપણે સારી રીતે ઉપયોગમાં લેવાની છે અને સારા નજરિયાથી જોવાની છે. પણ એનો જો આપણે ગેરલાભ લઈએ
જેમ આપણે આ શ્લોકમાં જોઈ લીધું કે બી લોકો વિનાશ જ નોતરે છે અને આમ ભેગું કરી લો, ઓલું ભેગી કરી લો ને એવું બધું જો કરતા હોય તો પછી એનાથી કોઈ સારું રિઝલ્ટ મળતું નથી. તો અહીં આપણે કમ્પ્લીટ થાય છે. હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે. મારા ખ્યાલથી ટાઈમમાં કમ્પ્લીટ થઈ ગયું છે, તો હવે જો કોઈને પ્રશ્ન હોય તો લઈ શકીએ છીએ આપણે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હા રાજેન્દ્ર પ્રભુજી, આપના કંઈક ચેટ બોક્સમાં આપણે એક બે લખ્યું હતું તો આપ પૂછી શકો છો. હા, તો મારે થોડી સ્પષ્ટતા એ કરવી હતી કે આપણે સેલ્ફ એસ્ટીમ એટલે કે આત્મસન્માનને તમે દૈવી ગુણ તરીકે લઈ શકીએ કે આસુરી ગુણ તરીકે લઈ શકીએ? પહેલો મારો આ પ્રશ્ન હતો, તો આ બાબતમાં થોડી સ્પષ્ટતા એ કરવી હતી. અને બીજો મારો પ્રશ્ન એ હતો, પહેલા પ્રશ્નનો જવાબ લઈ લઈએ. હાજી તો જે તમે કહો છો સેલ્ફ એસ્ટીમ, હવે સેલ્ફ એસ્ટીમ એટલે કે સેલ્ફ ના મતલબ બે રીતે આપણે લઈ શકીએ છીએ. એટલે કે સેલ્ફ એટલે જો તમે જેમ કીધું આત્મા, એટલે કે જો આપણે આત્મસંયમી હોઈએ અને આત્મપરાયણ હોઈએ અને આત્માના આપણે ઓલામાં જ જ્ઞાન સાથેમાં પ્રવૃત્ત હોઈએ તો ડેફિનેટલી આપણે દૈવી ગુણ કહેવાય. પણ હવે બીજી રીતે આપણે જો લઈએ સેલ્ફ ને, કે સેલ્ફ એટલે કે હું સ્વ, પોતે એટલે કે આપણે પોતે જો આપણે શરીરને ઇમ્પોર્ટન્સ આપતા હોય ને કે હું એટલે કે મેં કર્યું, આમ કર્યું, તેમ કર્યું, અને એવી રીતે સેલ્ફ. અને બીજો વર્ડ આવે છે એસ્ટીમ. એસ્ટીમ એટલે કે ગર્વ, અને ગર્વની સાથે આપણે અભિમાન અને ઘમંડને બીજો આપણે છોડી દઈએ તો જો આ રીતે હોય તો પછી દૈવી આસુરી ગુણ થઈ ગયા આપણે, તો પછી દૈવી ગુણ નો ગણાય. બરાબર છે. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, એટલે સેલ્ફ રિસ્પેક્ટ આવે એમાં? સેલ્ફ રિસ્પેક્ટ એટલે કે શું છે, પોતાની જાતને આપણે રિસ્પેક્ટ કરવું. હવે આ છે ને બહુ થીન લાઈન આમાં ડિફરન્સ છે. સેલ્ફ રિસ્પેક્ટ અને આપણે પોતાને ગર્વ અથવા અભિમાન, એમાં આપણે કેવી રીતે ડિફરન્શિએટ કરવું, તમે મને કહો. એટલે આપણે કંઈક સારું કાર્ય કર્યું હોય તો આપણને એવું ફિલિંગ થાય કે ના, આપણે આ જે છે આધ્યાત્મિક રીતે કહો કે માનવતાની દ્રષ્ટિએ કહીએ આપણે, તો કહેવાય કે ના, આપણે આ સારું કાર્ય કર્યું છે, જેનું આપણને ગર્વ અનુભવ થાય. ધારો કે આપણું જ કોઈ બાળક છે, નીટમાં કે કોઈ જીમાં બહુ સારા માર્ક્સ લાવીને આવ્યું. હવે જો આપણે એને કોંગ્રેચ્યુલેટ કરીએ, આપણે એનું સન્માન કરીએ, એનું આપણે જે કહેવાય છે એનું વધારે એન્કરેજમેન્ટ કરીએ, તો હું માનું છું કે આ એક જાતનું આપણે સેલ્ફ રિસ્પેક્ટ કે આત્મસન્માન વધે એવી પ્રવૃત્તિ કરી કહેવાય. તો શું એને આપણે દૈવી ગુણ તરીકે ના ગણી શકીએ? આમાં છે ને બે ચીજ છે. સૌથી પહેલા તમે કીધું કે આપણે કોઈ સારું કામ કર્યું હોય તો પછી તમે તમારા દીકરા ઉપર વયા ગયા કે આપણા સંતાન ઉપર વયા ગયા, તમે બે ચીજ અલગ અલગ થઈ ગયા. આપણે સૌથી પહેલા તો આપણે જે સારું કામ કરીએ તો જયારે બી આપણે કોઈ સારું કામ કરીએ ને તો એનો આપણે જો ક્રેડિટ આપણે પોતે લઈએ ને તો એ આપણે દૈવી ગુણ ન ગણાય. આપણે જેમ કીધું ને, જે કઈ કોઈ આપણને આવીને કહે અથવા આપણને પોતાને લાગે કે આપણાથી આ સારું કામ થયું છે, આપણે તરત ભગવાનને છે ને અર્પિત કરી દેવાનું. હે ભગવાન, તમારા થકી જ આ સારું કામ થયું, હું તમારો આભારી છું કે તમારા થકી હું આ કરી શક્યો. તમે મને નિમિત્ત બનાવ્યો, તમે મને એમાં માત્ર બનાવ્યો કે જેથી કરીને હું કરી શકું, તો એ તમારો દૈવી ગુણ થયો. હવે બીજો આવે છે પ્રશ્ન આપણે કે ભાઈ આપણે દીકરા કે આપણા સંતાન કે કોઈએ કોઈ સારા માર્ક્સે પાસ થયા છે તો તમે એને કોંગ્રેચ્યુલેટ કરો છો, તમે એને મોટિવેટ કરો છો, તો એ બધા ડેફિનેટલી આપણે કહી શકીએ કે ભાઈ દૈવી ગુણ થયા આપણે. પણ એમાં શું છે, કોંગ્રેચ્યુલેટ અથવા આપણે એને કરી લીધા પછી સાથે સાથે આપણે છે ને, આપણે જેમ કહીએ ને, થોડી ઘણી આપણે એને થીન લાઈન એવી સમજાવવી જોઈએ કે ભાઈ બેટા, આ તો હજી કાંઈ નથી, તારે જો જીવનમાં તારે ઘણે આગળ વધવાનું છે અને તને ખબર છે તે આ જે મેળવ્યું છે ને આનાથી તને આ લાભ થશે, પણ આનાથી સાથે હવે થોડુંક આપણે જો આધ્યાત્મિક જ્ઞાન બી આપીએ કે બેટા આ બી તું છે ને ભગવાનને અર્પિત કરી દે, તો તમે એને સાચી રીતે આપણે કેળવણી આપી કહેવાય. પણ ખાલી જો તમે એને આપણે કોંગ્રેચ્યુલેશન કરી અને મોટિવેટ કરીને છોડી દો તો શું છે, એ ક્યારેક ક્યારેક એ સંતાનનું અભિમાન અથવા ઘમંડની ભાવના આવી શકે છે અને એના માટે ક્યાંક ને ક્યાંક રૂપે આપણે બી એના માટે જવાબદાર છીએ. પણ એના માટે સાથે આપણે બે ચીજ એને એડ કરી દીધી કે બેટા આ ચીજે તું ભગવાનને થેન્ક્સ કર અને સાથે સાથે થોડું આવી કરવાનું છે, તો એ સાચી આપણી કેળવણી કહેવાય. હરે કૃષ્ણ પ્રભુજી. મારું એવું માનવું છે પ્રભુજી કે સેલ્ફ ઇવેલ્યુશન, સારા કર્મ કરે આપણે એટલે એનો જે ભાવ ઉત્પન્ન થયો આપણને, એ સેલ્ફ ઇવેલ્યુશન છે. આપણી દ્રષ્ટિએ આપણે સારું કામ કર્યું છે ને આપણી દ્રષ્ટિએ એનું મૂલ્યાંકન કર્યું છે, બીજાની દ્રષ્ટિએ મૂલ્યાંકન નથી થયું. એટલે સેલ્ફ
પોતે મૂલ્યાંકન કરેલું છે એવો ભાવ છે એની અંદર, એવું હું માનું છું. ઓકે, તમારી વાત એ સાચી છે, પણ આમાં છે ને ખાલી હું એટલું એડ કરીશ કે સૌ પ્રથમ તો આપણે આપણું મૂલ્યાંકન કરવા વાળા કોણ છીએ? આપણે એ આપણે કોઈ જ નથી, એટલે બસ કોઈ નથી, આપણે કઈ છે જ નહીં, એમ જ માની લેવાનું બસ. તો પછી આપણે આપણું શું કામ મૂલ્યાંકન કરે? મૂલ્યાંકન કરીએ અને આપણને જરાક ઓલું લાગે ને કે મેં આ સારું કર્યું, તરત આપણા મનમાં ઘમંડ અને અભિમાન આવી જવાનું છે, હું કઈ છું જ નહીં, જવા દે ને, બસ. ઓકે, બસ પતી ગઈ વાત. પ્રભુજી પ્રભુજી આમાં બીજું એક્ઝામ્પલ જોડો ને બીજું કે દંભ પૂર્ણિમા દંભ માતાજી પેલા લઈ લઈએ, રાજેન્દ્ર પ્રભુજી. નહીં, આને પ્રભુજી કનેક્ટેડ જ પ્રભુજી મારો સવાલ છે એટલે કે આને દંભ, દર્પ અને ગર્વ એ ત્રણ આની સાથે કેવી રીતે સમજવું પડે? કોની સાથે? હમણાં સેલ્ફ રિસ્પેક્ટ અને જે કીધું દંભ એટલે તો દેખાડો થઈ ગયો, શો ઓફ. પૈસાનો શો ઓફ કરવાનો, પોતાની અહંકાર. સુંદરતાનો શો ઓફ કરવાનો, પોતાના શરીરનો શો ઓફ કરવાનો, એ બધું દંભ થઈ ગયું. આપણે કપડાનો શો ઓફ કરવાનો, એ બધું દંભ થઈ ગયું. તો એ ઘમંડ આવે એ અલગ અને દંભ આવે એ પણ અલગ. હા, એ પણ અલગ. ઘમંડ ચીજ વસ્તુથી લઈને થઈ ગયું અને દંભ આવે એ બતાવવા માટે થઈ ગયું. બતાવવા માટે બસ. અને આપણે અભિમાન આજની તારીખમાં શો ઓફ નો જમાનો છે ને, બસ. હા, અને અભિમાન ગુણોનું થઈ ગયું. અભિમાન નોર્મલી ગુણોનું છે, અથવા પોતાના બોડીના રિલેટેડ કંઈક હોય, આપણે કહી શકીએ ને અભિમાન. સુંદરતા ઉપર અભિમાન છે, પોતાની ક્વોલિફિકેશન ઉપર અભિમાન છે, એવી રીતે. હા, એટલે દંભ એટલે દેખાડો થઈ ગયો. ઓકે, દંભ ધન્યવાદ એટલે પ્રભુજી. પ્રભુજી હું પૂછી શકું હવે? હા પ્રભુજી. આપણને મનુષ્ય જીવન મળ્યું છે અને જીવન આનંદ માણવા માટે છે કે જીવન ત્યાગ કરવા માટે છે? જીવન ત્યાગ કરવા માટે છે. કોઈ ક્યારે આનંદ માટે છે? ભગવાન શ્રી કૃષ્ણ એકદમ ક્લિયર કરેલું છે. આપણને છે ને કોઈ રાઈટ જ નથી આનંદ માણવાનો, કારણ કે આપણે શેનો આનંદ માણીએ છીએ? ભગવાન શ્રી કૃષ્ણ 5મા અધ્યાયના 29મા શ્લોકમાં કીધું છે કે બધાનો ભોગતા હું છું, સૌથી પ્રથમ ભોગતા હું છું. બીજી વસ્તુ એ છે કે મૃત્યુલોકમાં છીએ એનો અર્થ જ એ છે ને પ્રભુજી. હા, બસ આ એકદમ બરાબર પકડ્યા. મૃત્યુલોકમાં છીએ એટલે આપણે દુઃખ માટે જ છીએ, આપણા માટે આનંદ છે જ નહીં. આનંદ જે છે ક્ષણિક છે. મને હરે કૃષ્ણ પ્રભુજી, મને એવું ખબર છે મારું હજુ પૂરું નથી થયું. હા, એટલે હું તમારા એના જ કનેક્ટેડ બોલું છું. એના કનેક્ટેડ હું આગળ વધવા માંગુ છું. હા, ઓકે, ચલો ઠીક છે. પછી મને પૂરું થઈ જવા દો. એક જ મારો છેલ્લો પ્રશ્ન. લોકડાઉન દરમિયાન એક વિષ્ણુ પુરાણ કરીને એક સિરિયલ આવતી હતી. એ સિરિયલમાં દેવોને ભોગ વિલાસમાં જોયા હતા. ખબર નથી આ સિરિયલ વાળાએ જે ડાયરેક્શન કર્યું હોય, જે કોઈ એને બતાવ્યું હોય. ઇન્દ્ર ભગવાનને તો સતત અપ્સરા વચ્ચે જ જોયા છે. તો દેવો જો આવી રીતે એક પ્રેસિડન્ટ સેટ કરતા હોય, આવી રીતે ભોગ વિલાસમાં રહેતા હોય, અને બીજી બાજુ આપણે શાસ્ત્રોમાં જોઈએ કે ના ત્યાગ કરો, તમે આ બધી આસુરી જે બધા ગુણો કીધા એના ઉપર આપણે વિજય મેળવવો જોઈએ, આપણે દેવી ગુણોનું સંપન્ન કરવું જોઈએ. આમાં થોડી સ્પષ્ટતા કરો. આવું બધું દેવો શા માટે ભોગ વિલાસ કરતા હતા? આપનો પ્રશ્ન બહુ સારો છે, અને થોડું ઘણું તો ડેફિનેટલી આપણે સિરિયલને કહી શકીએ કે ભાઈ થોડુંક અતિરિક્ત દેખાડે બી છે એમાં, કારણ કે એ લોકોને બી શું છે, માર્કેટિંગ કરવું હોય છે. હવે થોડુંક આપણે રિયાલિટી ઉપર આવીએ. જેમ આપણે ભગવદ્ ગીતામાં જાણીએ છીએ, આપણને ભગવાન શ્રી કૃષ્ણ આપણને ક્લિયર કરેલું છે કે જેના પુણ્ય કર્મ છે એ લોકો ઉચ્ચતર અથવા દેવલોક અથવા સ્વર્ગલોકમાં જાય છે. અને ત્યાં ભગવાન શ્રી કૃષ્ણ એમ પણ કીધેલું છે કે ત્યાં એ લોકો સુખ ભોગવ્યા પછી, એટલે કે દરેક ચીજનો આનંદ ભોગવ્યા પછી પાછા ફરીથી આ દુનિયામાં આવે છે જ્યારે એના પુણ્ય કર્મો ખતમ થઈ જાય છે. હવે આનું છે ને અવધિ થોડીક લાંબી હોય છે. માની લો કોઈક એવા બહુ સારા કર્મો કર્યા હોય, બહુ પુણ્ય આત્મા હોય અને હજી પોતે ગુણાતીત ન થયો હોય અને ભગવાનની ભક્તિ માનેમાં ન લાગ્યો હોય, પણ એની ઈચ્છા હોય શું કે ભાઈ મને સ્વર્ગની પ્રાપ્તિ થાય. જેમાં આપણે 5મા અધ્યાયમાં રિગ રાજાની સ્ટોરી લીધી હતી પ્રમાણે, તો એમાં પણ એને સ્વર્ગની પ્રાપ્તિ થવાની ઈચ્છાથી લોકો એ રીતે કરતા હોય. તો ડેફિનેટલી જ્યારે એ લોકો આ મૃત્યુલોકમાંથી પ્રસ્થાન કરે છે, પોતાનું શરીર છોડે છે અને સ્વર્ગલોકમાં જાય છે અથવા દેવલોકમાં જાય છે, તો ત્યાં છે ને આના કરતા વધારે ઘણા બધા સારા એવા આનંદ બધા માણવવાના બધા સુખ સાધનો અને બધું ચીજ છે.
અને એ પ્રમાણે જે પ્રમાણેના કર્મોની અવધિ હોય એમાં આપણે એક એક્ઝામ્પલ બી લીધો હતો મેં જ્યારે શ્લોક સમજાવ્યો હતો ત્યારે, કે આપણે માની લો આપણે કોઈ સ્વિટ્ઝરલેન્ડ કે કોઈ કન્ટ્રીમાં ગયા હોય, અમારી રિસોર્ટ છે આપણે, અને આપણને વિઝાની વેલિડિટી હોય કે 6 મહિનાની આપણી વેલિડિટી લઈને ગયા આપણે, જેવા 6 મહિના પૂરા થાય અથવા તો આપણી માની પાસે એટલી જે કેપેસિટી ન હોય આપણે મોનિટરીલી બધાની, તો આપણે 6 મહિના પહેલા પાછા આવી જાય. અને માની લો એટલી બધું સુખ સગવડ છે ભોગવવાની આપણને, તો 6 મહિના પૂરેપૂરા આપણે ત્યાં જઈએ અને પાછા બેક ટુ હોમ કન્ટ્રી આવવું પડે. તો એવી જ રીતે ભગવાન શ્રી કૃષ્ણએ કીધેલું છે એના પુણ્ય કર્મો એ ભોગવ્યા પછી, એનો આનંદ રસ મેળવ્યા પછી એ ફરીથી પાછા મૃત્યુલોકમાં આવે છે, અને ત્યાં બધા ટાઈપના સુખ સગવડ ને બધું છે આપણે. તો એ રીતે છે. હવે જે સિરિયલોમાં ને એમાં જે દેખાડે છે એ થોડું એક્ઝાગરેશન આપણે લઈ શકીએ, જસ્ટ ફોર ધ પર્પઝ ઓફ ધ માર્કેટિંગ એવી રીતે. બાકી હકીકતમાં પૂરેપૂરું એ પ્રમાણે જે દેખાડે છે સાચું હોતું નથી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે પુણ્ય કૃષ્ણ માતાજી, આપનો પ્રભુજી. કોઈ પ્રશ્ન? હા, એટલે હું એમ બોલવા માંગતી હતી કે મને ખબર છે ત્યાં સુધી પૃથ્વી લોક આપણો મૃત્યુ લોક ગણાય છે. જેવી રીતે સંસારમાં દુનિયામાં ભૌતિક જગતમાં કંઈ પણ તમે ગુનો કરો તો તેને જેલમાં પૂરવામાં આવે, કારાવાસમાં પૂરવામાં આવે, જ્યાં ત્યાં આપણને તકલીફ જ પડે. ખાવા પીવાનું મળે છે પણ ત્યાં તકલીફ જ ભોગવવાની હોય. એવી રીતે આપણા બ્રહ્માંડની અંદર આપણે જે માનવ જીવન મળ્યું છે એના એ સંદર્ભમાં મળ્યું છે કે આપણે આ આપણું કારાવાસ જીવન છે, જેલ છે, જેની અંદર આપણે દુઃખો અને તકલીફો ભોગવવાની છે, અને આપણો ઉદ્ધાર અહીંયાથી થયા પછી સારી આગળના ગ્રહોના ઉપરની યોનિમાં જઈને પ્રગતિ કરવાની છે. બરાબર, હોઈ શકે. ઓકે, ચાલો બીજા કોઈ પ્રશ્ન? કાલનો અધ્યાય બહુ સરસ છે, શ્રદ્ધાથી વિભાગ યોગ, જેમાં ભગવાન શ્રી કૃષ્ણ આપણને સમજાવશે કે શ્રદ્ધા કેવી રીતે કેળવી શકાય, અને અલગ અલગ એમાં પાઠ તરીકે આપણને સમજાવશે કે દરેક ચીજમાં કેવી કેવી શ્રદ્ધાઓ હોય છે. આપણે કાલે જોડાશું ફરીથી. હરે કૃષ્ણ સર્વે ભક્તોને. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હરે કૃષ્ણ. કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ.